ओम श्री वितरागाय नमः, ओम श्री परमात्माय नमः, ओम श्री सद्गुरुदेवाय नमो नमः। 10 लक्षण महापर्व त्रैकालिक शाश्वत पर्व छे, जे आत्माना परिणाममां थता क्रोधादि विकारोना अभाव फल स्वरूप उत्तम समाधि उत्पन्न थाय छे ते भावोथी संबंध राखे छे। 10 लक्षण महापर्व एक एवं पर्व छे जे सर्व जीवोना भावोथी समान रूप से संबंधित है। आज कारण है कि आ पर्व शाश्वत है, बधा माटे छे अने हमेशा रहेशे। सर्वकालने माटे आ पर्वनी उपयोगिता छे। मोक्ष शास्त्र प्रमाणे 10 धर्मोनी सामान्य व्याख्या आ मुजब छे। पेलू क्षमा, निंदा, अनादर, शरीरनो घात वगैरे प्रसंग नजीक आवता देखीने ते भावमां मलिनता न थवी ते क्षमा छे। बीजू मार्दव, परद्रव्यनु हूँ करी सकू छू एवी मान्यतारूप अहंकार भावने जड़मूळथी उखेड़ी नाखवा ते मार्दव छे। त्रीजू आर्जव, माया कपटथी रहितपणो सरळता सीधापणो ते आर्जव छे। चौथु शौच, लोभथी उत्कृष्टपणे निवृत्त थवू ते शौच अर्थात पवित्रता छे। पांचमू सत्य, सत जीवोमां प्रशंसनीय जीवोमां सरल वचन बोलवानो भाव ते सत्य छे। छठ्ठू संयम, समितिमां प्रवर्तनारा मुनिने प्राणीओनी पीड़ा करवानो त्याग ते संयम छे। सातमू तप, भावकर्मना नाश माटे पोतानी शुद्धतानुं प्रतपन ते तप छे। आठमू त्याग, संयमी जीवने योग्य संयमना साधन देवा ते त्याग छे। नवमू आकिंचन, आत्मस्वरूपथी भीन एवा शरीराधिकमां के रागाधिकमां મમત્વરૂપ પરિણામોનો અભાવ તે આકિંચન છે। દસમું બ્રહ્મચર્ય, સ્ત્રી માત્રનો ત્યાગ કરી પોતાના આત્મ સ્વરૂપમાં લીન રહેવું તે બ્રહ્મચર્ય છે। અષ્ટાનિકા મહાપર્વની જેમ જ આ 10 લક્ષણ મહાપર્વ પણ વર્ષમાં 3 વખત આવે છે। ભાદરવા, માગસર અને ચૈત્ર મહિનામાં શુદ્ધ 5મથી શુદ્ધ 14 સુધી, પરંતુ વિશાળ રૂપથી પૂરા દેશમાં ઉત્સાહની સાથે આયોજન ભાદરવા મહિનામાં જ થાય છે। આત્મ સ્વરૂપની પ્રતીતિ પૂર્વક એટલે સમ્યક દર્શન સમ્યક જ્ઞાન પૂર્વક ચારિત્ર ધર્મની 10 પ્રકારથી આરાધના કરવી તે જ 10 લક્ષણ ધર્મ છે। આત્મામાં 10 પ્રકારના સદભાવ એટલે ગુણોના વિકાસથી સંબંધિત હોવાથી તેને 10 લક્ષણ મહાપર્વ કહેવામાં આવે છે। સમાધિ 10 ગુણોને 10 ધર્મ પણ કહેવામાં આવે છે। આ 10 ધર્મ નથી પરંતુ ધર્મના 10 લક્ષણ છે જેને સંક્ષિપ્તમાં 10 ધર્મ કહેવામાં આવે છે। ઉપરોક્ત 10 ધર્મ ચારિત્ર ગુણની નિર્મળ પર્યાય છે, તેમજ પ્રત્યેકની સાથે લાગતા ઉત્તમ શબ્દ સમ્યક દર્શન સમ્યક જ્ઞાનની અનિવાર્યતા સૂચવે છે। જો કે ઉપરોક્ત 10 ધર્મનું વર્ણન શાસ્ત્રોમાં મુનિ ધર્મની મુખ્યતાથી કરવામાં આવેલ છે, કારણ કે ઉત્તમ ચારિત્ર મુનિઓને જ હોય છે, પરંતુ આ ધર્મ માત્ર મુનિઓને ધારણ કરવા માટે નથી, કારણ કે જ્ઞાની ધર્માત્માના જીવનમાં પોતપોતાની ભૂમિકા અનુસાર હોય જ છે અને તેનું પાલન પણ સહજ થાય છે। તદુપરાંત ગ્રહસ્થ મોક્ષનું જીવનમાં પણ સૌએ ભૂમિકા અનુસાર આ માર્ગને ગ્રહણ કરવો જોઈએ। આ 10 લક્ષણ મહાપર્વના દિવસોમાં આપણે સર્વસામાન્ય પ્રતિક્રમણ આવશ્યક કરીએ છીએ તેનું સંકલન સર્વ મોક્ષો માટે પૂજ્યબેન શ્રી ચંપાબેન, પૂજ્યબેન શાંતાબેન તેમજ આદરણીય પૂજ્ય રામજી બાપુજીએ કરેલ છે। આ પ્રતિક્રમણમાં પૂજ્ય ગુરુદેવ શ્રી સ્વયં પ્રથમથી ઇતિ સુધી હાજર રહેતા હતા, તે આ પ્રતિક્રમણની મોક્ષોના જીવનમાં અત્યંત મહત્વતા દેખાડે છે, તેમજ આ આત્મહિતકારી છે માટે સર્વ મોક્ષોએ પ્રત્યેક પ્રતિક્રમણની અંદરમાં હાજર રહીને પ્રતિક્રમણ કરવું જોઈએ। સાચા અર્થમાં પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન આલોચના સામાયિક ભાવલિંગી મુનિરાજોના જીવનમાં જ હોય છે, પરંતુ તેના પ્રતિકરૂપે તેમજ તે સંસ્કારમાં ઢાળવા માટે મુમુક્ષુઓના જીવનમાં આ અત્યંત અનિવાર્ય છે, કારણ કે આ પ્રતિક્રમણમાં લાગેલા દોષોનું પ્રાયશ્ચિત કરવામાં આવે છે, પરમાત્મા પ્રત્યે
पांच प्रकार ना ज्ञान प्रत्ये नानियो प्रत्ये जगत ना जीवो प्रत्ये लागेला दोषों नु प्रतिक्रमण करवामां आवे छे। पहला प्रतिक्रमण में मुख्य प्रणय श्रीमद जी ना कहला ज्ञानियों ना समत करेला सम्यक दर्शन ना निवासभूत एवं छ पद समयसार परमागम ना आधारे सात तत्वों की केटली गाथाओ सर्व विशुद्ध ज्ञान अधिकार ना माध्यम थी प्रतिक्रमण प्रत्याख्यान ने आलोचना नु स्वरूप संलेखना समापना लोगस सूत्र प्रत्याख्यान ने नमोत्थुणम नी अद्भुत रीते समाविष्ट करेल छे। तेमज बीजा प्रतिक्रमण में जे लघु प्रतिक्रमण छे तेमा सर्वज्ञ नु स्वरूप समयसार जी नी स्तुति आत्मसिद्धि शास्त्र ना केटला पदों श्री अमित गति आचार्य विरचित सामायिक ना केटला अवतरणों मिच्छामी दुक्कड़म अपूर्व अवसर एवं क्यारे आवशे तेवा मुनिपदनी भावनानो अद्भुत रीते समाविष्ट करवामां आवेल छे। परम कृपाळु पूज्य गुरुदेव श्रीना परम प्रतापे मळेला आज पवित्र जैन दर्शन जैनमांथी जीन थवानी अभूतपूर्व विधि हूँ परमात्मा छु एवं बतावनार पूज्य गुरुदेव श्रीना पुनीत पंथे चालीने भरतक्षेत्रना भव्य जीवो धर्मना उपरोक्त दस लक्षण तेमज प्रतिक्रमणना भावने सारी रीते जाणीने समझीने परिचय करीने तेरू परिणमन करीने पोते स्वभावथी परम सुखी तो छे ज सुखमय तो छे ज अने परम सुखी थाओ तेवी मंगल भावना भावता हूँ विरमू छू। जय जिनेंद्र। शरणा जिसको मिले सीतों का शरणा जिसको मिले समकित की किरण वो पाता है सौभाग्य मिला उस चेतन को नरभव को सफल बनाता है। ओम श्री वितरागाय नमः। सर्व सामान्य प्रतिक्रमण आवश्यक प्रतिक्रमण ना बे प्रकार छे पेलू निश्चय बीजू व्यवहार। निश्चय प्रतिक्रमणनी व्याख्या पूर्वे करेलू जे अनेक प्रकारना विस्तारवाळो शुभाशुभ कर्म तेनाथी जे आत्मा पोताने निवर्तावे छे एटले पाछो वाळे छे ते आत्मा प्रतिक्रमण छे। व्यवहार प्रतिक्रमणनी व्याख्या पोताना शुभाशुभ कर्मनो आत्मनिंदापूर्वक त्याग करवानो भाव आत्माना एवा विशुद्ध परिणाम के जेमां अशुभ परिणामोनी निवृत्ति थाय। प्रतिक्रमणना नीचे प्रमाणे छ विभाग छे। पहलू सामायिक बीजू तीर्थंकर भगवान की स्तुति त्रीजू वंदन चौथु प्रतिक्रमण पांचमू कायोत्सर्ग छठू प्रत्याख्यान। पूज्य श्री सद्गुरुदेव की विनयपूर्वक आज्ञा लईने अथवा तेव श्री बिराजमान न हो तो भगवान श्री सिमंदर प्रभु की आज्ञा लईने प्रतिक्रमण शुरू करव। मंगलाचरण पाठ पहलो नमस्कार मंत्र श्री हरिहंतों ने नमस्कार हो श्री सिद्धों ने नमस्कार हो श्री आचार्यों ने नमस्कार हो श्री उपाध्यायों ने नमस्कार हो अने लोक में रहेला सर्व साधुओं ने नमस्कार हो। हरिहंत सिद्धाचार्य ने उपाध्याय मुनिराज पंच पद व्यवहार थी निश्चय आत्मा। पाठ बीजो वंदना तिखु तो पंच परमेश्वरी ने बे हाथ जोड़ी आवर्तन थी त्रण वक्त प्रदक्षिणा करी हूँ स्तुति करूँ छू नमस्कार करूँ छू विनय थी सत्कार करूँ छू विवेकपूर्वक सन्मान करूँ छू। हे पूज्य आप कल्याण रूप मंगल रूप देव रूप ज्ञान रूप छो तेथी आपनी परिपासना सेवा करूँ छू। पाठ त्रीजो आत्माना केवा भावने श्री भगवान सामायिक कहे छे ते हवे केवाय छे। जे समता मालीन थई करे अधिक अभ्यास अखिल कर्म ते क्षय करी पामे शिव पुरवास सर्व जीव छे ज्ञानमय
जाने समता धार ते सामायिक जिन कहे प्रगट करे भव पार राग द्वेष बे त्यागिने धारे समता भाव सामायिक चारित्र ते कहे जिनवर मुनिराव सावध्य विरत त्रिगुप्त छे इंद्रिय समूहनी रुद्ध छे स्थाई सामायिक ते हने पाख्यू श्री केवल शासने। જે સર્વ સાવધ ક્રિયાથી વિરક્ત થઈ ત્રણ ગુપ્તિઓને ધારીને પોતાની ઇન્દ્રિયોને ગોપવે છે તેને સ્થાયી એટલે ખરી સામાયિક હોય છે એમ શ્રી કેવડી ભગવાને આગમમાં કહ્યું છે। સ્થાવર અનેત્રસ સર્વભૂત સમૂહમાં સમભાવ છે સ્થાયી સામાયિક તેહને જે સર્વ ત્રસ અને સ્થાવર પ્રાણીઓમાં સમતાભાવ રાખે છે તેને જ સ્થાયી એટલે ખરી સામાયિક હોય છે એમ શ્રી કેવડી ભગવાને આગમમાં કહ્યું છે। સંયમ નિયમ ને તપ વિશે આત્મા સમીપ છે જે હને સ્થાયી સમાયિક તે હને ભાક્યું શ્રી કેવળ શાસને। સંયમ પાળતા નિયમ કરતા તથા તપ ધરતા એક આત્મા જ જેને સમીપ વર્તે છે તેને સ્થાયી એટલે ખરી સામાયિક હોય છે એમ શ્રી કેવડી ભગવાને આગમમાં કહ્યું છે। राग अथवा द्वेष रूप विकार जन्मे जे हने स्थाई समायिक ते हने पाख्यू श्री केवल शासने। जिने राग द्वेष विकार पैदा थतो नथी तेने स्थाई एटले खरी सामायिक होय छे एम श्री केवड़ी भगवाने आगममां कह्युं छे। જે નિત્ય વર જે આર્ત તેમ જ રૌદ્ર બંને ધ્યાન ને સ્થાયી સમાયિક તે હને ભાખ્યું શ્રી કેવળ શાસને। જે નિત્ય આર્ત અને રૌદ્ર ધ્યાનોને ટાળે છે તેને સ્થાયી એટલે ખરી સમાયિક હોય છે એમ શ્રી કેવડી ભગવાને આગમમાં કહ્યું છે। જે નિત્ય વર જે પુણ્ય તેમ જ પાપ બંને ભાવને સ્થાયી સમાયિક તે હને ભાખ્યું શ્રી કેવળ શાસને। જે કોઈ નિત્ય પુણ્ય અને પાપ ભાવને ત્યાગે છે તેને સ્થાયી એટલે ખરી સામાયિક હોય છે એમ શ્રી કેવડી ભગવાને આગમમાં કહ્યું છે। જે નિત્ય વર જે હાસ્ય ને રતિ અરતિ તેમ જ શોક ને સ્થાયી સમાયિક તે હને પાખ્યું શ્રી કેવળ શાસને। જે નિત્ય વર જે ભયજુ ગુપ્સા વર્જ તો સંવેદ ને સ્થાયી સમાયિક તે હને પાખ્યું શ્રી કેવળ શાસને। જે હાસ્ય શોક રતિ અરતિ જુગુપ્સા ભય ત્રણ પ્રકારના વેદ એમ સર્વ નો કસાઈને નિત્ય દૂર રાખે છે તેને સ્થાયી એટલે ખરી સામાયિક હોય છે એમ શ્રી કેવડી ભગવાને આગમમાં કહ્યું છે।
जे नित्य ध्यावे धर्म ते मज शुक्ल उत्तम ध्यान ने स्थाई समाइक ते हने भाख्यू श्री केवली शास ने। जे कोई नित्य धर्म ध्यान अने शुक्ल ध्यान ने ध्यावे छे तेने स्थाई एटले खरी समाइक होय छे એમ શ્રી કેવડી ભગવાને આગમમાં કહ્યું છે। પાઠ ચોથો। હવે તીર્થંકર ભગવાનની સાચી સ્તુતિનું સ્વરૂપ કહેવામાં આવે છે। જીતિ ઇન્દ્રિયો જ્ઞાન સ્વભાવે અધિક જાણે આત્મને નિશ્ચય વિશે સ્થિત સાધુ જે ઇન્દ્રિયોને જીતીને જ્ઞાન સ્વભાવ વડે અન્ય દ્રવ્યથી અધિક આત્માને જાણે છે તેને જે નિશ્ચય નિયમમાં સ્થિત સાધુઓ છે તેઓ જ ખરેખર જીતેન્દ્રિય કહે છે। જીતિ મોહ જ્ઞાન સ્વભાવથી જે અધિક જાણે આત્મને પરમાર્થ નાવિજ્ઞાયકો તે સાધુ જીત મોહિ કહે। જે મુનિ મોહને જીતીને પોતાના આત્માને જ્ઞાન સ્વભાવ વડે અન્ય દ્રવ્ય ભાવોથી અધિક જાણે છે તે મુનિને પરમાર્થના જાણનારાઓ જીત મોહ જાણે છે કહે છે। જીત મોહ સાધુ તણો વળી ક્ષય મોહ જ્યારે થાય છે નિશય વિદો થકી તે હને ક્ષીણ મોહ નામ કથાય છે। જેણે મોહને જીત્યો છે એવા સાધુને જ્યારે મોહ ક્ષીણ થઈ સત્તામાંથી નાશ થાય ત્યારે નિશ્ચયના જાણનારા નિશ્ચયથી તે સાધુને ક્ષીણ મોહ એવા નામથી કહે છે। પાઠ પાંચમો। આત્માનું સ્વરૂપ જાણવા આત્માના છ પદ કાયોત્સર્ગ રૂપે કહેવામાં આવે છે। નમો રિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો અવજ્જયાણમ, નમો લોહિયે ત્રિકાળવર્તી સર્વસામણમ। અનન્ય શરણના આપનાર એવા શ્રી સદગુરુદેવને અત્યંત ભક્તિથી નમસ્કાર હો, નમસ્કાર હો। શુદ્ધ આત્મ સ્વરૂપ પામ્યા છે એવા જ્ઞાની પુરુષોએ નીચે કયા છે તે છ પદને સમ્યક દર્શનના નિવાસના સર્વોત્તમ સ્થાનક કયા છે। પ્રથમ પદ આત્મા છે। જેમ ઘટપટ આદિ પદાર્થો છે તેમ આત્મા પણ છે। અમુક ગુણ હોવાને લીધે જેમ ઘટપટ આદિ હોવાનું પ્રમાણ છે તેમ સ્વપર પ્રકાશક એવી ચૈતન્ય સત્તાનો પ્રત્યક્ષ ગુણ જેને વિશે છે એવા આત્મા હોવાનું પ્રમાણ છે। બીજું પદ આત્મા નિત્ય છે। ઘટપટ આદિ પદાર્થો અમુક કાળવર્તી છે, આત્મા ત્રિકાળવર્તી છે। ઘટપટ આદિ સંયોગ કરી પદાર્થ છે, આત્મા સ્વભાવે કરીને પદાર્થ છે। કેમ કે તેની ઉત્પત્તિ માટે કોઈ પણ સંયોગો અનુભવ યોગ્ય થતા નથી, કોઈ પણ સંયોગી દ્રવ્યથી ચેતન સત્તા પ્રગટ થવા યોગ્ય નથી, માટે અનુત્પન્ન છે, અસંયોગી હોવાથી અવિનાશી છે। કેમ કે જેને કોઈ સંયોગથી ઉત્પત્તિ ન હોય તેને કોઈને વિશે લઈ પણ હોય નહીં। ત્રીજું પદ આત્મા કરતા છે। સર્વ પદાર્થ અર્થક્રિયા સંપન્ન છે, કંઈ ને કંઈ પરિણામ ક્રિયા સહિત સર્વ પદાર્થ જોવામાં આવે છે। આત્મા પણ ક્રિયા સંપન્ન છે, ક્રિયા સંપન્ન છે માટે કરતા છે, તે કરતા પણ ત્રિવિધ શ્રીજીને વિવેચ્યું છે। પરમાર્થી સ્વભાવ પરિણતિએ નિજ સ્વરૂપનો કરતા છે, અનુપચરિત અનુભવમાં આવા યોગ્ય વિશેષ સંબંધ સહિત વ્યવહારથી તે આત્મા દ્રવ્ય કર્મનો કરતા છે, ઉપચારથી ઘર નગર આદિનો કરતા છે। ચોથું પદ આત્મા ભોગતા છે। જે જે કંઈ ક્રિયા છે તે સર્વ સફળ છે, નિરર્થક નથી। જે કંઈ પણ કરવામાં આવે તેનું ફળ ભોગવવામાં આવે તેવો પ્રત્યક્ષ અનુભવ છે। વિષ ખાધાથી વિષનું ફળ, સાકર ખાવાથી સાકરનું ફળ, અગ્નિસ્પર્શથી તે અગ્નિસ્પર્શનું ફળ, હિમને સ્પર્શ કરવાથી હિમસ્પર્શનું ફળ, જેમ થયા વિના રહેતું નથી તેમ કસાયાદી કે અકસાયાદી જે કંઈ પરિણામે આત્મા પ્રવર્તે તેનું ફળ પણ થવા યોગ્ય જ થાય છે, તે ક્રિયાનો આત્મા કરતા હોવાથી ભોગતા છે। પાંચમું પદ મોક્ષ પદ છે। જે અનુપચરિત વ્યવહારથી જીવને કર્મનું કર્તાપણું નિરૂપણ કર્યું, કર્તાપણું હોવાથી ભોગતાપણું નિરૂપણ કર્યું, તે કર્મનું ટળવાપણું પણ છે। કેમ કે પ્રત્યક્ષ કસાયાદીનું તીવ્રપણું અનભ્યાસથી, તેના અપરિચયથી, તેને ઉપશમ કરવાથી તેનું મંદપણું દેખાય છે, તે ક્ષીણ થવા યોગ્ય દેખાય છે, ક્ષીણ થઈ શકે છે, તે બંધ ભાવ ક્ષીણ થઈ શકવા યોગ્ય હોવાથી તેથી રહિત
એવો જે શુદ્ધ આત્મ સ્વભાવ તે રૂપ મોક્ષ પદ છે. છઠ્ઠું પદ તે મોક્ષનો ઉપાય છે. જો કદી કર્મબંધ માત્ર થયા કરે એમ જ હોય તો તેની નિવૃત્તિ કોઈ કાળે સંભવે નહીં. પણ કર્મબંધથી વિપરીત સ્વભાવ એવા જ્ઞાન, દર્શન, સમાધિ, વૈરાગ્ય, ભક્તિ આદિ સાધન પ્રત્યક્ષ છે. જે સાધનાના બળે કર્મબંધ શિથિલ થાય છે, ઉપશમ પામે છે, ક્ષીણ થાય છે, માટે તે જ્ઞાન, દર્શન, સંયમ આદિ મોક્ષ પદના ઉપાય છે. નમો રિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયણમ, નમો લોહીએ ત્રિકાળવર્તી સવ સાવણમ. શ્રી જ્ઞાની પુરુષોએ સમ્યક દર્શનના મુખ્ય નિવાસભૂત કયા એવા છ પદ અત્રે સંક્ષેપમાં જણાવ્યા છે. સમીપ મુક્તિગામી જીવને સહજ વિચાર મતે સપ્રમાણ થવા યોગ્ય છે, પરમ નિશ્ચયરૂપ જણાવા યોગ્ય છે, તેનો સર્વ વિભાગે વિસ્તાર થઈ તેના આત્મામાં વિવેક થવા યોગ્ય છે. આ છ પદ અત્યંત સંદેહ રહિત છે એમ પરમ પુરુષે નિરૂપણ કર્યું છે. એ છ પદનો વિવેક જીવને સ્વસ્વરૂપ સમજવાને અર્થે કહ્યો છે. અનાદિ સ્વપ્ન દશાને લીધે ઉત્પન્ન થયેલો એવો જીવનો અહમભાવ, મમત્વ ભાવ તે નિવૃત્ત થવાને અર્થે આ છ પદની જ્ઞાની પુરુષોએ દેશના પ્રકાશી છે. તે સ્વપ્ન દશાથી રહિત માત્ર પોતાનું સ્વરૂપ છે એમ જો જીવ પરિણામ કરે તો સહજ માત્રમાં તે જાગ્રત થઈ સમ્યક દર્શનને પ્રાપ્ત થાય. સમ્યક દર્શનને પ્રાપ્ત થઈ સ્વસ્વભાવરૂપ મોક્ષને પામે. કોઈ વિનાશી, અશુદ્ધ અને અન્ય એવા ભાવને વિશે તેને હર્ષ, શોક, સંયોગ ઉત્પન્ન ન થાય તે વિચારે સ્વરૂપને વિશે જ શુદ્ધપણું, સંપૂર્ણપણું, અવિનાશીપણું, અત્યંત આનંદપણું અંતરરહિત તેના અનુભવમાં આવે છે. સર્વ વિભાવ પર્યાયમાં માત્ર પોતાને અધ્યાસથી એક્યતા થઈ છે, તેથી કેવળ પોતાનું ભિન્નપણું જ છે એમ સ્પષ્ટ, પ્રત્યક્ષ, અત્યંત પ્રત્યક્ષ, અપરોક્ષ તેને અનુભવ થાય છે. વિનાશી અથવા અન્ય પદાર્થના સંયોગને વિશે તેને ઇષ્ટનિષ્ઠપણું પ્રાપ્ત થતું નથી. જન્મ જના મરણ રોગાદી બાધા રહિત સંપૂર્ણ મહાત્માનું ઠેકાણું એવું નિજ સ્વરૂપ જાણી વેદી તે કૃતાર્થ થાય છે. જે જે પુરુષોને એ છ પદ સપ્રમાણ એવા પરમ પુરુષના વચને આત્માનો નિશ્ચય થયો છે તે તે પુરુષો સર્વ સ્વરૂપને પામ્યા છે. આદિ વ્યાધિ ઉપાધિ સર્વસંગથી રહિત થયા છે, થાય છે અને ભાવિકાળમાં પણ તેમ જ થશે. જે સત્પુરુષોએ જન્મ જરા મરણનો નાશ કરવા વાળો સ્વસ્વરૂપમાં સહજ અવસ્થાન થવાનો ઉપદેશ કયો છે તે સત્પુરુષોને અત્યંત ભક્તિથી નમસ્કાર છે. તેની નિષ્કારણ કરુણા અને નિત્ય પ્રત્યે નિરંતર સ્થવોમાં પણ આત્મ સ્વભાવ પ્રગટે છે એવા સર્વ સત્પુરુષો તેના ચરણારવિંદ સદાય હૃદયને વિશે સ્થાપન રહો. જે છ પદથી સિદ્ધેવું આત્મ સ્વરૂપ તે જેના વચનને અંગીકાર કરીએ સહજમાં પ્રગટે છે તે આત્મ સ્વરૂપ પ્રગટવાથી સર્વકાળ જીવ સંપૂર્ણ આનંદને પ્રાપ્ત થઈ નિર્ભય થાય છે. તે વચનના કિનારે એવા સત્પુરુષના ગુણની વ્યાખ્યા કરવાને અશક્તિ છે, કેમ કે તેનો પ્રત્યુપકાર ન થઈ શકે એવો પરમાત્મા સ્વભાવ તે જેણે કંઈ પણ ઈચ્છ્યા વિના માત્ર નિષ્કારણ કરુણાશીલતાથી આપ્યો, એમ છતાં પણ જેણે અન્ય જીવને વિશે આ મારો શિષ્ય છે અથવા ભક્તિનો કરતા છે માટે મારો છે એમ કદી જોયું નથી એવા જે સત્પુરુષ તેને અત્યંત ભક્તિએ ફરી ફરી નમસ્કાર હો, નમસ્કાર હો. જે સત્પુરુષોએ સદગુરુની ભક્તિ નિરૂપણ કરી છે તે ભક્તિ માત્ર શિષ્યના કલ્યાણને અર્થે કહી છે. જે ભક્તિને પ્રાપ્ત થવાથી સદગુરુના આત્માની ચેષ્ટાને વિશે વૃત્તિ રહે, અપૂર્વ ગુણ દ્રષ્ટિગોચર થઈ અન્ય સ્વચ્છંદ મટે અને સેજે આત્મબોધ થાય એમ જાણીને જે ભક્તિનું નિરૂપણ કર્યું છે તે ભક્તિને અને તે સત્પુરુષોને ફરી ફરી ત્રિકાળ નમસ્કાર હો, નમસ્કાર હો, નમસ્કાર હો. જો કદી પ્રગટપણે વર્તમાનમાં કેવળ જ્ઞાનની ઉત્પત્તિ થઈ નથી, પણ જેના વચનના વિચાર યોગે શક્તિપણે કેવળ જ્ઞાન છે એમ સ્પષ્ટ જાણ્યું છે, એમ શ્રદ્ધાપણે કેવળ જ્ઞાન થયું છે, વિચાર દશાએ કેવળ જ્ઞાન થયું છે, ઈચ્છા દશાએ કેવળ જ્ઞાન થયું છે, મુખ્ય નહીંના હેતુથી કેવળ જ્ઞાન વર્તે છે, તે કેવળ જ્ઞાન સર્વ અવ્યાબાદ સુખનું પ્રગટ કરનાર જેના યોગે સહજ માત્રામાં જીવ પામવા યોગ્ય થયો તે સત્પુરુષના ઉપકારને સર્વોત્કૃષ્ટ ભક્તિએ નમસ્કાર હો, નમસ્કાર હો. પાઠ છઠ્ઠો, શ્રી સદગુરુ વંદન. અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર, આપામર પર પ્રભુ કર્યો અહો અહો ઉપકાર. શું પ્રભુ ચરણ કને ધરું આત્માથી સૌહી,
ते तो प्रभुए आपियो वर्तु चरणाधीन आदेहादि आजति वर्तो प्रभु आधीन दास दास हूँ दास छू आप प्रभु नो दीन षट स्थानक समझाविने भिन्न बताव्यो आप म्यान थकी तरवार वत ए उपकार अमा जे स्वरूप समझा विना पाम्यो दुख अनन समझाव्यु ते पद नमु श्री सद्गुरु भगवन परम पुरुष प्रभु सद्गुरु परम ज्ञान सुख धाम जेने आप्यू भान निज तेने सदा प्रणाम देह छता जेनी दशा वरते देहाती ते ज्ञानी ना चरण मा हो वंदन अगणी। पाठ सात मो समकित नु साचु स्वरूप भगवाने केवु कयु छे ते हवे केवामां आवे छे ते समझीने साची श्रद्धा करवी। प्रथम मुख्य तत्व जे जीव ने अजीव तेमनु स्वरूप जीव चरित दर्शन ज्ञान स्थित स्वसमय निश्चय जानवो स्थित कर्म पुद्गल ना प्रदेशे पर समय जीव जानवो। हे भव्य जे जीव दर्शन ज्ञान चरित्र मां स्थित थई रह्यो छे तेने निश्चय थी स्वसमय जाण अने जे जीव पुद्गल कर्म ना प्रदेशो मां स्थित थयेल छे तेने पर समय जाण। वार नय अभूतार्थ दर्शित शुद्ध नय भूतार्थ छे भूतार्थ ने आश्रित जीव सुदृष्टि निश्चय होय छे। व्यवहार नय अभूतार्थ छे ने शुद्ध नय भूतार्थ छे एम ऋषि स्वरोए दर्शाव्यु छे। જે જીવ ભૂતાર્થનો આશ્રય કરે છે તે જીવ નિશ્ચયથી સમ્યક દ્રષ્ટિ છે। ભૂતાર્થથી જાણેલ જીવ અજીવ વળી પુણ્ય પાપને આ સર્વ સંવર નિર્જરા બંધ મોક્ષ તે સમ્યક્ત્વ છે। ભૂતાર્થ નહીંથી જાણેલ જીવ અજીવ વળી પુણ્ય પાપ તથા આશ્રવ સંવર નિજરા બંધ અને મોક્ષ એ નવ તત્વ સમ્યક્ત્વ છે। બદ્ધ સ્પૃષ્ટ અનન્ય ને જે નિયત દેખે આત્મને અવિશેષ અણ સંયુક્ત તેને શુદ્ધ નય તું જાણજે। જે નય આત્માને બંધ રહિત ને પરના સ્પર્શ રહિત અન્યપણા રહિત ચડા ચડતા રહિત વિશેષ રહિત અન્યના સંયોગ રહિત એવા પાંચ ભાવરૂપ દેખે છે તેને હે શિષ્ય તું શુદ્ધ નહીં જાણ। અબદ્ધ સ્પૃષ્ટ અનન્ય જે અવિશેષ દેખે આત્મને તે દ્રવ્ય તે મજ ભાવ જીન શા જે પુરુષ આત્માને અબદ્ધ સ્પષ્ટ અનન્ય અવિશેષ તથા ઉપલક્ષણથી નિયત અને અસંયુક્ત દેખે છે તે સર્વ જીન શાસનને દેખે છે। જે જીન શાસન બાહ્ય દ્રવ્યસુત તેમજ અભ્યંતર જ્ઞાનરૂપ ભાવશ્રુત વાળું છે। સૌ ભાવને પર જાણીને પછકાણ ભાવો કરે
ते थी नियम थी जाणवू के ज्ञान प्रत्याख्यान छे। જેથી પોતાના સિવાય સર્વ પદાર્થો પર છે એમ જાણીને પ્રત્યાખ્યાન કરે છે, ત્યાગે છે, તેથી પ્રત્યાખ્યાન જ્ઞાન જ છે એમ નિયમથી જાણવું, પોતાના જ્ઞાનમાં ત્યાગરૂપ અવસ્થા, તે જ પ્રત્યાખ્યાન છે, બીજું કાંઈ નથી। હું એક શુદ્ધ સદા રૂપી જ્ઞાન દર્શન મય ખરે કઈ અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી। અરે દર્શન જ્ઞાન ચારિત્ર રૂપ પરિણમેલો આત્મા એમ જાણે છે કે નિશ્ચયથી હું એક છું, શુદ્ધ છું, દર્શન જ્ઞાન મય છું, સદા રૂપી છું, કાંઈ પણ અન્ય પરદ્રવ્ય પરમાણુ માત્ર પણ મારું નથી એ નિશ્ચય છે। વર્ણાદિ ગુણ સ્થાનાંત ભાવો જીવના વ્યવહારથી પણ કોઈએ ભાવો નથી, આત્મા તણા નિશ્ચય થકી। જે વર્ણથી માંડીને ગુણસ્થાન પર્યંત ભાવો કહેવામાં આવ્યા તે વ્યવહારથી તો જીવના છે માટે સૂત્રમાં કયા છે, પરંતુ નિશ્ચયને એના મતમાં તેમનામાંના કોઈ પણ જીવના નથી। જીવ પરનો કરતા નથી પણ પોતાના ભાવનો કરતા છે તે બતાવનારું સ્વરૂપ। જીવ કર્મ ગુણ કરતો નથી, નહીં જીવ ગુણ કર્મો કરે, અન્યોન્ય નિમિત્તથી પરિણામ બેઉ તણા બને, એ કારણે આત્મા ઠરે કરતા ખરે નિજ ભાવથી, પુદ્ગલ કર્મ કૃત સર્વ ભાવોનો કદી કરતા નથી। જીવ કર્મના ગુણોને કરતો નથી તેમજ કર્મ જીવના ગુણોને કરતો નથી, પરંતુ પરસ્પર નિમિત્તના બંનેના પરિણામ જાણો, આ કારણે આત્મા પોતાના જ ભાવથી કરતા કહેવામાં આવે છે, પરંતુ પુદ્ગલ કર્મથી કરવામાં આવેલા સર્વ ભાવનો કરતા નથી। આત્મા કરે નિજને જય મંતવ્ય નિશય નય તણુ, વળી ભોગવે નિજને જ આત્મા એ મનિષય જાણવું। નિશ્ચય નિયમનો એમ મત છે કે આત્મા પોતાને જ કરે છે અને વળી આત્મા પોતાને જ ભોગવે છે એમ હે શિષ્ય તું જાણ। છે મોહયુત ઉપયોગના પરિણામ ત્રણનાદિના, મિથ્યાત્વને અજ્ઞાન અવિરત ભાવ એ ત્રણ જાણવા। અનાદિથી મોહયુક્ત હોવાથી ઉપયોગના અનાદિથી માંડીને ત્રણ પરિણામ છે તે મિથ્યાત્વ, અજ્ઞાન અને અવિરત ભાવ એ ત્રણ જાણવા। એનાથી છે ઉપયોગ ત્રણ વિધ શુદ્ધ નિર્મળ ભાવ, જે ભાવ કઈ પણ તે કરે તે અનાદિથી ત્રણ પ્રકારના પરિણામ વિકારો હોવાથી આત્માનો ઉપયોગ જો કે શુદ્ધ નહીંથી તે શુદ્ધ નિરંજન એક ભાવ છે તો પણ ત્રણ પ્રકારનો થયો થકો તે ઉપયોગ જે વિકારી ભાવને પોતે કરે છે તે ભાવનો કરતા થાય છે। જે ભાવ જીવ કરે અરે જીવ તે હનો કરતા બને, કરતા થતા પુદ્ગલ સ્વયં ત્યાં કર્મ રૂપે પરિણમે। આત્મા જે ભાવને કરે છે તે ભાવનો તે કરતા થાય છે ને કરતા થતા પુદ્ગલ દ્રવ્ય પોતાની મેળે કર્મ પણ પરિણમે છે।
परद्रव्यने जीव जो करे तो जरूरतन्मय ते बने पण ते नथी तन्मय अरे तेथी नहीं करता ठरे। जो आत्मा परद्रव्यो ने करे तो ते नियम थी तन्मय अर्थात परद्रव्यमय थी जाए, परंतु तन्मय नथी तेथी ते करनो तेमनो करता नथी। जे भाव जीव करे शुभा शुभ ते हनो करता खरे तेनु बने ते कर्म आत्मा ते हनो वेदक बने। आत्मा जे सुख के अशुभ पोताना भावने करे छे ते भावनो ते खरेखर करता थाय छे, ते भाव तेनु कर्म थाय छे अने ते आत्मा तेनो एटले के ते भावरूप कर्मनो भोगता थाय छे। जे द्रव्य जे गुण द्रव्यमा नहीं अन्य द्रव्य संक्रमे अण संक्रम्यो ते के मान्य परिणामावे। जे वस्तु अर्थात द्रव्य जे द्रव्यमा अने गुणमा वर्ते छे ते अन्य द्रव्यमा तथा गुणमा संक्रमण पामती नथी, अर्थात बदलाईने अन्यमा भळी जती नथी। अन्य रूपे संक्रमण नहीं पामी थकी ते वस्तु अन्य वस्तुने केम परिणामावी सके। जे भावने आत्मा करे करता बने ते कर्मनो ते ज्ञानमय छे ज्ञानीनो अज्ञानमय अज्ञानीनो। आत्मा जे भावने करे छे ते भावरूप कर्मनो ते करता थाय छे, ज्ञानीने तो ते भाव ज्ञानमय छे अने अज्ञानीने अज्ञानमय छे। वळी ज्ञानमय को भाव माथी ज्ञान भाव ज उपजे ते कारणे ज्ञानी तणासौ भाव ज्ञानमयी खरे। अज्ञानमय को भाव थी अज्ञान भाव ज उपजे ते कारणे अज्ञानी ना अज्ञानमय भावो बने। कारण के ज्ञानमय भाव मती ज्ञानमय ज भाव उत्पन्न थाय छे, तेथी ज्ञानी ना सर्व भावो खरेखर ज्ञानमय ज होई छे, अने कारण के अज्ञानमय भाव मती अज्ञानमय ज भाव उत्पन्न थाय छे, तेथी अज्ञानी ना भावो अज्ञानमय ज होई छे। जम कनकमय को भाव माथी कुंडलादिक उपजे पण लोहमय को भाव थी कटकादि भावो नीपजे। त्यम भाव बहुविध उपजे अज्ञानमय अज्ञानिने पण ज्ञानिने तो सर्व भावो ज्ञानमय मज बने। જેમ સુવર્ણમય ભાવમાંથી સુવર્ણમય કુંડળ વગેરે ભાવો થાય છે અને લોહમય ભાવમાંથી લોહમય કડા વગેરે ભાવો થાય છે, તેમ અજ્ઞાનીને અજ્ઞાનમય ભાવમાંથી અનેક પ્રકારના અજ્ઞાનમય ભાવો થાય છે અને જ્ઞાનીને જ્ઞાનમય ભાવમાંથી સર્વ જ્ઞાનમય ભાવો થાય છે। ત્રીજું પુણ્ય અને પાપનું સ્વરૂપ છે। કર્મ અશુભ કુશીલ ને જાણો સુશીલ શુભ કર્મ ને તે કેમ હોય સુશીલ જે સંસાર માં દાખલ કરે। અશુભ કર્મ કુશીલ છે ખરાબ છે અને શુભ કર્મ સુશીલ છે સારું છે એમ તમે જાણો છો, તે સુશીલ કેમ હોય કે જે જીવને સંસારમાં પ્રવેશ કરાવે છે। જમ લોહનું ત્યમ કનકનું
જંજીર જકડે પુરુષને એવી રીતે શુભ કે અશુભ કૃત કર્મ બાંધે જીવને. જેમ સુવર્ણની બેડી પણ પુરુષને બાંધે છે અને લોખંડની પણ બાંધે છે, તેવી રીતે શુભ તેમજ અશુભ કરેલું કર્મ જીવને અવિશેષપણે બાંધે છે. પરમાર્થ માન સ્થિત જે તપને કરે વ્રતને ધરે સગણું યતે તપ બાળને વ્રત બાળ સર્વજ્ઞો કહે. પરમાર્થમાં અસ્થિત એવો જે જીવ તપ કરે છે તથા વ્રત ધારણ કરે છે તેના તે સર્વ તપ અને વ્રતને સર્વજ્ઞ બાળ તપ અને બાળ વ્રત કહે છે. વ્રત નિયમને ધારે ભલે તપશીલને પણ આચરે પરમાર્થથી જે પાય તે નિર્વાણ પ્રાપ્તિ નહીં કરે. વ્રત અને નિયમો ધારણ કરતા હોવા છતાં તેમજ શીલ અને તપ કરતા હોવા છતાં જેઓ પરમાર્થી બાહ્ય છે અર્થાત પરમ પદાર્થરૂપ જ્ઞાનનું એટલે કે જ્ઞાન સ્વરૂપ આત્માનું જેમને શ્રદ્ધા નથી તેઓ નિર્વાણને પામતા નથી. પરમાર્થ બાહ્ય જીવો અરે જાણે નહેતુ મોક્ષનો અજ્ઞાનથી તે પુણ્ય છે હે તુજે સંસારનો. જેઓ પરમાર્થથી બાહ્ય છે તેઓ મોક્ષનો હેતુને નહીં જાણતા થકા, જોકે પુણ્ય સંસાર ગમનનો હેતુ છે તો પણ અજ્ઞાનથી પુણ્યને મોક્ષનો હેતુ જાણીને ઈચ્છે છે. તે સર્વજ્ઞાની દર્શી પણ નિજ કર્મ રજ આચ્છાદને સંસાર પ્રાપ્ત ન જાણતો તે સર્વ રીતે સર્વને. તે આત્મા સ્વભાવથી સર્વને જાણનારો તથા દેખનારો છે તો પણ પોતાના કર્મોમાંથી ખરડાયેલો વ્યાપ્ત થયો થકો સંસારને પ્રાપ્ત થયેલો તે સર્વ પ્રકારે સર્વને જાણતો નથી. ચોથું, આશ્રવનું સ્વરૂપ. જીવમાં થતા વિકારી ભાવો એટલે કે આશ્રવ છોડવા લાયક છે એમ બતાવનારું સ્વરૂપ. મિથ્યાત્વને અવિરત કશાયો યોગ સંજ્ઞા સંજ્ઞ છે એ વિવિધ ભેદે જીવમાં જીવના અનન્ય પરિણામ છે. વળી તે જ્ઞાના વરણાદિક કર્મના કારણ બને ને તે મનુપણ જીવ બને જે રાગ દ્વેષાદિક કરે. મિથ્યાત્વ, અવિરમણ, કસાય અને યોગ એ આશ્રવો સંજ્ઞ અર્થાત ચેતનના વિકાર પણ છે અને અસંજ્ઞ અર્થાત પૂતગલના વિકાર પણ છે. વિવિધ ભેદવાળા સંજ્ઞા આશ્રવો કે જેઓ જીવમાં ઉત્પન્ન થાય છે તેઓ જીવના જ અનન્ય પરિણામ છે. વળી અસંજ્ઞા આશ્રવો જ્ઞાનાવરણાદિ કર્મનું કારણ નિમિત્ત થાય છે અને તેમને પણ અર્થાંત અસંજ્ઞા આશ્રવોને પણ કર્મબંધનું નિમિત્ત થવામાં રાગદ્વેષાદિ ભાવ કરનારો જીવ કારણ નિમિત્ત થાય છે. આત્મા અને આશ્રવ તણો જ્યાં ભેદ જીવ જાણે નહીં ક્રોધાદિમાં સ્થિતિ ત્યાં લગી અજ્ઞાની એવા જીવની. જીવ વર્તતા ક્રોધાદિમાં સંચય કર્મનો સહુ સર્વદર્શી એ રીતે બંધન કહે છે જીવને. જીવ જ્યાં સુધી આત્મા અને આશ્રવ એ બંનેના તફાવત અને ભેદને જાણતો નથી ત્યાં સુધી તે અજ્ઞાની રહ્યો થકો ક્રોધાદિ આશ્રવોમાં પ્રવર્તે છે. ક્રોધાદિકમાં વર્તા તેને કર્મનો સંચય થાય છે. ખરેખર આ રીતે જીવને કર્મનો બંધ સર્વજ્ઞ દેવોએ કહ્યો છે.
આજીવ જારે આશ્રવોનું તે મનિજ આત્માં તણુ જાણે વિશેષાંતર તદા બંધન નહીં તેને થતું. જ્યારે આ જીવ આત્મા અને આશ્રવનો તફાવત અને ભેદને જાણે ત્યારે તેને બંધ થતો નથી. અશુચિપણું વિપરીતતાએ આશ્રવોના જાણીને વળી જાણીને દુઃખ કારણો એથી નિવર્તન જીવ કરે. આશ્રવોનું અશુચિપણું અને વિપરીતપણું તથા તેઓ દુઃખના કારણ છે એમ જાણીને જીવ તેમનાથી નિવૃત્તિ કરે છે. આ સર્વ જીવની બાધા ધ્રુવ શરણહીન અનિત્ય છે એ દુઃખ દુઃખ ફળ જાણીને એનાથી જીવ પાછો વળે. આ આશ્રવો જીવની સાથે નિબદ્ધ છે, અધ્રુવ છે, અનિત્ય છે તેમજ અસરણ છે, વળી તેઓ દુઃખરૂપ છે, દુઃખ જ જેમનું ફળ છે એવા છે એવું જાણીને જ્ઞાની તેમનાથી નિવૃત્તિ કરે છે. પાંચમું, સંવરનું સ્વરૂપ, જીવના શુભાશુભ ભાવો કેમ અટકાવવા તે બતાવનારું સ્વરૂપ. ઉપયોગ કો ઉપયોગ નહીં ક્રોધાદિમાં છે ક્રોધ ક્રોધ મહી જ નિશ્ચય ક્રોધ નહીં ઉપયોગમાં. ઉપયોગ ઉપયોગમાં છે, ક્રોધાદિકમાં કોઈ ઉપયોગ નથી, વળી ક્રોધ ક્રોધમાં જ છે, ઉપયોગમાં નિશ્ચયથી ક્રોધ નથી. અગ્નિ તપ્ત સુવર્ણ પણ નિજ સ્વર્ણ ભાવ નહીં તજે તેમ કર્મ ઉદય તપ્ત પણ જ્ઞાની ન જ્ઞાની પણ તજે. જેમ સુવર્ણ અગ્નિથી તપ્ત થયું થકું પણ તેના સુવર્ણપણાને છોડતું નથી તેમ જ્ઞાની કર્મના ઉદયથી તપ્ત થયો થકો પણ જ્ઞાનીપણાને છોડતો નથી. જે શુદ્ધ જાણે આત્મને તે શુદ્ધ આત્મ જ મેળવે, અણશુદ્ધ જાણે આત્મને અણશુદ્ધ આત્મ જ તે લહે. શુદ્ધ આત્માને જાણતો અનુભવતો જીવ શુદ્ધ આત્માને જ પામે છે અને અશુદ્ધ આત્માને જાણતો અનુભવતો જીવ અશુદ્ધ આત્મા જ પામે છે. પુણ્ય પાપ યોગથી રોકીને નિજ આત્મને આત્મા થકી દર્શન અને જ્ઞાને ઠરી પર દ્રવ્ય ઈચ્છા પરિહરી. જે સર્વ સંગ વિમુક્ત ધ્યાવે આત્મને આત્મા વડે નહીં કર્મ કે નો કર્મ ચેતક ચેત તો એકત્વને તે આત્મ ધ્યાતો જ્ઞાન દર્શન મય અનન્યમયી ખરે બસ અલ્પ કાળે કર્મથી પ્રવિમુક્ત આત્માને વરે. આત્માને આત્મા વડે બે પુણ્ય પાપરૂપ શુભાશુભ યોગોથી રોકીને દર્શન જ્ઞાનમાં સ્થિત થયો થકો અને અન્ય વસ્તુની ઈચ્છાથી વિરમ્ય થકો, જે આત્મા ઈચ્છા રહિત થવાથી સર્વસંગથી રહિત થયો થકો, પોતાના આત્માને આત્મા વડે ધ્યાવે છે, કર્મ અને નોકર્મને ધ્યાતો નથી, પોતે ચેતયતા હોવાથી એકત્વને જ ચિંતવે છે, ચેતે છે, અનુભવે છે, તે આત્મા આત્માને ધ્યાતો દર્શન જ્ઞાનમય અને અનન્યમય થયો થકો અલ્પકાળમાં જ કર્મથી રહિત આત્માને પામે છે. છઠ્ઠું, નિર્જરાનું સ્વરૂપ, સંવરપૂર્વક જે પૂર્વના વિકારી ભાવોને તથા પૂર્વે બાંધેલા કર્મોને ટાળે છે તેને નિર્જરા કહે છે તે બતાવનારું સ્વરૂપ.
તણો જે વિવિધ ઉદય વિપાક જિનવર વર્ણવ્યો તે મુજ સ્વભાવો છે નહીં હું એક નાયક ભાવ છું। કર્મોના ઉદયનો વિપાક એટલે કે ફળ જિનવરોએ અનેક પ્રકારનો વર્ણવ્યો છે તે મારા સ્વભાવો નથી, હું તો એક જ્ઞાયક ભાવ છું। ઉદગલ કર્મ રૂપ રાગનો જ વિપાક રૂપ છે ઉદયા આ છે નહીં મુજ ભાવ નિશય એક નાયક ભાવ છું। રાગ પૂતગલ કર્મ છે, તેનો વિપાક રૂપ ઉદય આ છે, આ મારો ભાવ નથી, હું તો નિશ્ચયથી એક નાયક ભાવ છું। સુદ્રષ્ટિ એ રીતાત્મને નાયક સ્વભાવ જ જાણતો ને ઉદય કર્મ વિપાક રૂપ તે તત્વ નાયક છોડતો। આ રીતે સમ્યક દ્રષ્ટિ આત્માને એટલે કે પોતાને નાયક સ્વભાવને જાણે છે અને તત્વને અર્થાત યથાર્થ સ્વરૂપને જાણતો થકો કર્મના વિપાક રૂપ ઉદયને છોડે છે। અણુ માત્ર પણ રાગાદિનો સદભાવ વર્તે જે હને તે સર્વ આગમ ધર ભલે પણ જાણતો નહીં આત્મને। ખરેખર જે જીવને પરમાણુ માત્ર લેસ માત્ર પણ રાગાદિક વર્તે છે તે જીવ ભલે સર્વ આગમ ભણેલો હોય તો પણ આત્માને નથી જાણતો। પરિગ્રહ કદી મારો બને તો હું અજીવ બનું ખરે હું તો ખરે જ્ઞાતા જ તેથી નહીં પરિગ્રહ મુજ બને। જો પરદ્રવ્ય પરિગ્રહ મારો હોય તો હું અજીવપણાને પામું કારણ કે હું તો જ્ઞાતા જ છું તેથી પરદ્રવ્ય રૂપ પરિગ્રહ મારો નથી। છેદાવવા ભેદાવકો લઈ જાવ નષ્ટ બનો ભલે વા અન્ય કો રીત જાવ પણ પરિગ્રહ નથી મારો ખરે। છેદાઈ જાવો અથવા ભેદાઈ જાવો અથવા કોઈ લઈ જાવો અથવા નષ્ટ થઈ જાવ અથવા તો ગમે તે રીતે જાવ તો પણ ખરેખર પરિગ્રહ મારો નથી। અનિચ્છક કયો આ પરિગ્રહી નાની નઈચ્છે પુણ્યને તેથી ન પરિગ્રહી પુણ્યનો તે પુણ્યનો નાયક રહે। અનિચ્છકને અપરિગ્રહી કયો છે અને જ્ઞાની ધર્મને એટલે કે પુણ્યને ઈચ્છતો નથી તેથી તે ધર્મનો પરિગ્રહી નથી, ધર્મનો નાયક જ છે। અનિચ્છક કયો આ પરિગ્રહી નાની નઈચ્છે પાપને તેથી ન પરિગ્રહી પાપનો તે પાપનો નાયક રહે। અનિચ્છકને અપરિગ્રહી કયો છે અને જ્ઞાની અધર્મને એટલે કે પાપને ઈચ્છતો નથી તેથી તે અધર્મનો પરિગ્રહી નથી, અધર્મનો નાયક જ છે। સમ્યક પવંત જીવો નિશંકિત તેથી છે નિર્ભયાને છે સપ્ત ભય પ્રવિમુક્ત જેથી તેથી તે નિશંક છે। સમ્યક દ્રષ્ટિ જીવો નિશંક હોય છે તેથી નિર્ભય હોય છે અને કારણ કે સપ્ત ભયથી રહિત હોય છે તેથી નિશંક હોય છે, અડોલ હોય છે। જે કર્મ બંધન મોહ કરતા પાદ ચારે છેદતો ચિન્મૂર્તિ તે શંકારહિત સમકેત દ્રષ્ટિ જાણવો। જે ચેતૈતા કર્મબંધ સંબંધથી મોહ કરનારા અર્થાત જીવ નિશ્ચયથી કર્મ વડે બંધાયો છે એવો ભ્રમ કરનારા મિથ્યાત્વાદી ભાવરૂપ ચારે પાયાને છેદે છે તે નિસંક સમ્યક દ્રષ્ટિ જાણવો। જે કર્મ ફળને સર્વધર્મ તણી નકાંક્ષા
राख तो चिन मूर्ति ते कांक्षा रहित समकी तदृष्टि जानवो। जे चितेता कर्मना फळो प्रत्ये तथा सर्व धर्मो प्रत्ये कांक्षा करतो नथी ते निष्कांक्ष सम्यक दृष्टि जानवो। सौ कोई धर्म विषे जुगोप्सा भाव जे नहीं धारतो चिन मूर्ति निर्विचिकेत्स संकित दृष्टि निश्चय जानवो। जे चितेता बधाय धर्म वस्तुना स्वभाव प्रत्ये जुगुप्सा एटले के ज्ञानी करतो नथी ते निश्चय थी निर्विचिकित्सा एटले के विचिकित्सा दोष रहित सम्यक दृष्टि जाणवो। सम्मूढ नहीं जे सर्व भावे सत्य दृष्टि धारतो ते मूढ दृष्टि रहित समकित जे चेतेता सर्व भाव मा अमूढ छे यथार्थ दृष्टि वाळो छे ते खरेखर अमूढ दृष्टि सम्यक दृष्टि जाणवो। जे सिद्ध भक्ति सहित छे उपगुहक छे सौ धर्मनो चिन मूर्ति ते उपगुहन कर જે ચિતેતા સિદ્ધની એટલે કે સુધાત્માની ભક્તિ સહિત છે અને પરવસ્તુના સર્વ ધર્મોને ગોપાવનાર છે અર્થાંત રાગાદી પ્રભાવમાં જોડાતો નથી તે ઉપગુહનકારી સમ્યક દ્રષ્ટિ જાણવો। માર્ગ ગમને સ્વાત્મને પણ માર્ગમાં જે સ્થાપતો चिन मूर्ति ते स्थिति करण युत समकेत दृष्टि जानवो। जे चेतेता उन्मार्गे जता पोताना आत्माने पण मार्गमां स्थापे छे ते स्थितिकरण युक्त स्थितिकरण गुण सहित सम्यक दृष्टि जानवो। जे मोक्ष मार्गे साधु त्रयनु वत्सलत्व करे अहो चिन मूर्ति ते वात्सल्ययुत समकेत दृष्टि जानवो। जे चितेता मोक्ष मार्ग मा रहेला सम्यक दर्शन ज्ञान चारित्र रूपी त्रण साधको साधनो प्रत्ये अथवा व्यवहार आचार्य उपाध्याय ने मुनि ए त्रण साधुओ प्रत्ये वात्सल्य करे छे ते वत्सल भाव युक्त वत्सल भाव सहित सम्यक दृष्टि जानवो। मन रथ पंथ मा विद्यारथारूढ घूमतो ते जीन नान प्रभाव कर समकेत दृष्टि जानवो। जे चितेता विद्या रूपी रथ मा आरूढ थयो थको चढ़ियो थको मन रूपी रथ पंथ मा अर्थात ज्ञान रूपी जे रथ ने चालवानो मार्ग तेमा भ्रमण करे छे તે જીનેશ્વરના જ્ઞાનની પ્રભાવના કરનારો સમ્યક દ્રષ્ટિ જાણવો। સાતમું બંધ સ્વરૂપ જીવને રાગદ્વેષથી બંધ થાય છે માટે બંધ છોડવા લાયક છે તે બતાવનારું સ્વરૂપ। જે માન તો હું મારું ને પર જીવ મારે મુજને તે મૂળ છે અજ્ઞાની છે વિપરીત એથી જ્ઞાની છે। જે એમ માને છે કે હું પરજીવોને મારું છું હણું છું અને પરજીવો મને મારે છે તે મૂળ મોહી છે અજ્ઞાની છે અને આનાથી વિપરીત અર્થાંત આવું નથી માનતો તે જ્ઞાની છે। વળી નવ મરે નવ દુખી બને તે કર્મ ના ઉદય ખરે મે નવ હણ્યો નવ દુખી કર્યો તુજ મત શું નહીં મિથ્યા ખરે। વળી જે નથી મરતો અને નથી દુખી થતો તે પણ ખરેખર કર્મના ઉદયથી થાય છે તેથી મેં ન માર્યો મેં ન દુખી કર્યો એવો તારો અભિપ્રાય શું ખરેખર મિથ્યા નથી। આ બુદ્ધિ જે તુજ દુખિત તેમ સુખી કરું છું
જીવ ને તે મૂળ મતી તારી અરે શુભ અશુભ બાંધે કર્મને તારી જે આ બુદ્ધિ છે કે હું જીવને દુઃખી સુખી કરું છું ત્યાં તારી મૂળ બુદ્ધિ જ મૂળ સ્વરૂપ બુદ્ધિ જ શુભાશુભ કર્મને બાંધે છે મારો ન મારો જીવને છે બંધ અધ્યવસાનથી આ જીવ કેરા બંધનો સંક્ષેપ નિશ્ચય ન થકી જીવોને મારો અથવા ન મારો કર્મબંધ અધ્યવસાનથી જ થાય છે આ નિશ્ચયને જીવના બંધનો સંક્ષેપ છે સૌ જીવ અધ્યવસાન કારણ કર્મથી બંધાય જા ને મોક્ષ માર્ગે સ્થિત જીવો મુકાય તું શું કરે ભલા હે ભાઈ જો ખરેખર અધ્યવસાનના નિમિત્તે જીવો કર્મથી બંધાય છે અને મોક્ષ માર્ગમાં સ્થિત મુકાય છે તો તું શું કરે છે તારો તો બાંધવા છોડવાનો અભિપ્રાય વિફળ ગયો તિર્યંચ નારક દેવ માનવ પુણ્ય પાપ વિવિધ જે તે સર્વરૂપ નિજને કરે છે જીવ અધ્યવસાનથી વળીએ ધર્મ અધર્મ જીવ અજીવ લોક અલોક જે તે સર્વરૂપ નિજને કરે છે જીવ અધ્યવસાનથી જીવ અધ્યવસાનથી તિર્યંચ નારક દેવ અને મનુષ્ય એ સર્વ પર્યાયો તથા અનેક પ્રકારના પુણ્ય અને પાપ તે બધા રૂપ પોતાને કરે છે વળી તેવી રીતે જીવ અધ્યવસાનથી ધર્મ અધર્મ જીવ અજીવ અને લોક અલોક તે બધા રૂપ પોતાને કરે છે એ આદિ અધ્યવસાન વિધ વિધ વર્તતા નહીં જેમને તે મુનિવરો લે પાય નહીં શુભ કે અશુભ કર્મો વડે આ પૂર્વે કહેલા તથા આવા બીજા પણ અધ્યવસાન જેમને નથી તે મુનિઓ અશુભ કે શુભ કર્મથી લેપાતા નથી વ્યવહાર નયે રીત જાણ નિષિદ્ધ નિશ્ચય નય થકી નિશ્ચય નયાશ્રિત મુનિવરો પ્રાપ્તિ કરે નિર્વાણની એ રીતે પૂર્વોક્ત રીતે પરાશ્રિત એવો વ્યવહાર નહીં નિશ્ચય નહીં વડે નિષિદ્ધ જાણ નિશ્ચય નહીં ને આશ્રિત મુનિવરો નિર્વાણને પામે છે જીન વર કહેલા વ્રત સમિતિ ગુપ્તી વળી તપશીલ ને કરતા છતાય ભવ્ય જીવ અજ્ઞાની મિથ્યા દ્રષ્ટિ છે જીનવરોએ કહેરા વ્રત સમિતિ ગુપ્તિ શીલ તપ કરતા છતાં પણ અભવ્ય જીવ અજ્ઞાની અને મિથ્યા દ્રષ્ટિ છે મુજ આત્મનિશય જ્ઞાન છે મુજ આત્મદર્શન ચરિત છે મુજ આત્મ પ્રત્યાખ્યાન ને મુજ આત્મ સંવર યોગ છે નિશ્ચયથી મારો આત્મા જ જ્ઞાન છે મારો આત્મા જ દર્શન અને ચારિત્ર છે મારો આત્મા જ પ્રત્યાખ્યાન છે મારો આત્મા સંવર અને યોગ સમાધિ ધ્યાન છે આઠમું મોક્ષનું સ્વરૂપ જીવની સંપૂર્ણ પવિત્રતા બતાવનારું સ્વરૂપ બંધો તણો જાણી સ્વભાવ સ્વભાવ જાણી આત્મનો જે બંધ માહી વિરક્ત થાય કર્મ મોક્ષ કરે અહો બંધોના સ્વભાવને અને આત્માના સ્વભાવને જાણીને બંધો પ્રત્યે જે વિરક્ત થાય છે તે કર્મોથી મુકાય છે
जीव बंध बन्ने नियत निज निज लक्षणे छेदाय छे प्रज्ञा छिड़ी थकी छेदता बन्ने जुदा पड़ी जाय छे। जीव तथा बंध नियत स्व लक्षणों थी पोत पोताना निश्चित लक्षणों थी छेदाय छे। प्रज्ञारूपी छीणी वडे छेदवामां आवता तेवो નાનાપણાને પામે છે અર્થાત જુદા પડી જાય છે। જીવ બંધ જા છેદાય રીત નિયત નિજ નિજ લક્ષણે ત્યાં છોડવો એ બંધને જીવ ગ્રહણ કરવો શુદ્ધને। એ રીતે જીવ અને બંધ તેમના નિશ્ચિત સ્વલક્ષણોથી છેદાય છે ત્યાં બંધને છેદવો અથવા છોડવો ને શુદ્ધ આત્માને ગ્રહણ કરવો। અપરાધ જે કરતો નથી નિશંક લોક વિશે ફરે બંધાઉ હું એવી કદી ચિંતા ન થાય તેહને त्यम आत्मा अपराधी हूँ बंधाऊ एम सशंक छे ते निरपराधी जीव नहीं बंधाऊ एम निशंक छे। जे पुरुष अपराध करतो नथी ते लोकमां निशंक फरे छे कारण के तेने बंधावानी चिंता कदापि उपजती नथी। એવી રીતે અપરાધી આત્મા હું અપરાધી છું તેથી હું બંધાઈશ એમ શંકિત હોય છે અને જો નિરપરાધી આત્મા હોય તો હું નહીં બંધાવું એમ નિશંક હોય છે। નવમું સર્વ વિશુદ્ધ જ્ઞાન સ્વરૂપ જ્યમ નેત્ર તેમજ જ્ઞાન નથી કારક નથી વેદક અરે જાણે જ કર્મો દય નિર્જરા બંધ તેમજ મોક્ષને। જેમ નેત્ર દસ્ય પદાર્થોને કરતું ભોગવતું નથી દેખે જ છે તેમ જ્ઞાન અકારક તથા અવેદક છે અને બંધ મોક્ષ કર્મોદી તથા નિર્જરાને જાણે જ છે। વ્યવહાર મૂળ તત્વવિદ પર દ્રવ્યને મારું કહે પરમાણુ માત્ર ન મારું જ્ઞાની જાણતા નિશ્ચય વડે। જેમણે પદાર્થનું સ્વરૂપ જાણવું નથી એવા પુરુષો વ્યવહારના વચનોને ગ્રહીને પરદ્રવ્ય મારું છે એમ કહે છે પરંતુ જ્ઞાનીઓ નિશ્ચય વડે જાણે છે કોઈ પરમાણુ માત્ર પણ મારું નથી। શુભ ને અશુભ અનેક વિધ પૂર્વે કરેલું કર્મ જે તેથી નિવર્તે આત્મને તે આત્મા પ્રતિક્રમણ છે। શુભ ને અશુભ ભાવિ કર્મ જે ભાવમાં બંધાય છે તેથી નિવર્તન જે કરે તે આત્મા પચખાણ છે। શુભ ને અશુભ અનેક વિધ છે વર્તમાને ઉદિત જે તે દોષ ને જે ચેત તો તે જીવ આલોચના કરે પચખાણ નિત્ય કરે અને પ્રતિક્રમણ જે નિત્ય કરે નિત્ય કરે આલોચના તે આત્મા ચારિત્ર છે। પૂર્વે કરેલું જે અનેક પ્રકારના વિસ્તારવાળું જ્ઞાનાવરણાદિ શુભાશુભ કર્મ તેનાથી જે આત્મા પોતાને નિવર્તાવે છે તે આત્મા પ્રતિક્રમણ છે। ભવિષ્યકાળનું જે શુભ અશુભ કર્મ છે તે જે ભાવમાં બંધાય છે તે ભાવથી જે આત્મા નિવર્તે છે તે આત્મા પ્રત્યાખ્યાન છે। વર્તમાન કાળે ઉદયમાં આવેલું જે અનેક પ્રકારના વિસ્તારવાળું શુભ અશુભ કર્મ તે દોષને જે આત્મા ચેતે છે અનુભવે છે જ્ઞાતા ભાવે જાણી લે છે અર્થાંત તેનું સ્વામિત્વ
કરતાપણું છોડે છે તે આત્મા ખરેખર આલોચના છે. જે સદા પ્રત્યાખ્યાન કરે છે, સદા પ્રતિક્રમણ કરે છે અને સદા આલોચના કરે છે તે આત્મા ખરેખર ચારિત્ર છે. જે દ્રવ્ય છે પર તે હને ન ગ્રહી ન છોડી શકાય છે, એવો જ તેનો ગુણ કો પ્રાયોગીને વૈસ્ત્ર સીક છે. જે પરદ્રવ્ય છે તે ગ્રહી શકાતું નથી અને છોડી શકાતું નથી, એવો જ કોઈ તેનો આત્માનો પ્રાયોગિક તેમજ વૈશ્રસ્તિક ગુણ છે. તું સ્થાપ નિજને મોક્ષ પંથે ધ્યાનુભવ તે હને તેમાજ નિત્ય વિહાર કર નહીં વિહર પર દ્રવ્યો વિશે. હે ભવ્ય, તું મોક્ષ માર્ગમાં પોતાને આત્માને સ્થાપ, તેનું જ ધ્યાન કર, તેને જ ચેત અનુભવ અને તેમાં જ નિરંતર વિહાર કર, અન્ય દ્રવ્યોમાં વિહાર ન કર. પાઠ આઠમું. હવે મોક્ષ માર્ગનું બીજું રત્ન સમ્યક જ્ઞાન છે, તેથી તેમાં લાગેલા દોષોનું પ્રતિક્રમણ કહેવામાં આવે છે. હે ભગવાન, મેં મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, અવધિ જ્ઞાન, મનપ્રિય જ્ઞાન અને કેવળ જ્ઞાન એ પાંચ પ્રકારના જ્ઞાનોમાંથી જે કોઈ જ્ઞાનની વિરાધના કરી હોય, અસાધના કરી હોય તે સંબંધી મારા સર્વ પાપ મિથ્યા થાવ. પાઠ નવમો. બાર પ્રકારના વ્રતનું સ્વરૂપ. પેલું હિંસાનું સ્વરૂપ. આત્માના શુદ્ધોપયોગરૂપ પરિણામોનો ઘાતવાવાળો ભાવ તે સંપૂર્ણ હિંસા છે. અસત્ય વચનાદિક ભેદો માત્ર શિષ્યોને સમજાવવા માટે ઉદાહરણરૂપ કહે છે. ખરી રીતે કસાય સહિત યોગોથી જે દ્રવ્ય અને ભાવરૂપ બે પ્રકારના પ્રાણોનો ઘાત કરવો તે પ્રસિદ્ધ રીતે નક્કી થયેલી હિંસા છે. ખરેખર રાગાદી ભાવોનું પ્રગટ ન થવું તે અહિંસા છે અને તે રાગાદી ભાવોની ઉત્પત્તિ થવી તે હિંસા છે એવું જૈન શાસ્ત્રનું ટૂંકું રહસ્ય છે. અસત્યનું સ્વરૂપ. પ્રમાદ કસાઈમાં જોડાવાથી જે કંઈ પણ અસત કથન કરવામાં આવે તે ખરી રીતે જૂઠું જાણવું જોઈએ. ત્રીજું ચોરીનું સ્વરૂપ. જે પ્રમાદ કસાઈમાં જોડાવાથી દીધા વિના સોનું, વસ્ત્ર વગેરે પરિગ્રહને ગ્રહો તેને ચોરી જાણવી અને તે વધનું કારણ હોવાથી હિંસા છે. ચોથું અબ્રહ્મચર્યનું સ્વરૂપ. પુરુષવેદ, સ્ત્રીવેદ કે નપુસક વેદરૂપ રાગમાં જોડાવાથી જેને મૈથુન કહેવામાં આવે છે તે અબ્રહ્મચર્ય છે અને તેમાં પ્રાણીઓનો વધ હોવાથી હિંસા થાય છે. પાંચમું પરિગ્રહનું સ્વરૂપ. જે મૂર્છા છે તેને જ પરિગ્રહ જાણવો અને મોહનીય કર્મના ઉદયમાં જોડાવાથી ઉત્પન્ન થતા મમત્વરૂપ પરિણામ તે મૂર્છા છે. ઉપરના જે પાંચ અવરાજ છે તેમનો ત્યાગ તે વ્રત છે. શ્રાવકોને એક દેશ ત્યાગ હોય છે અને તે અણુવ્રત છે તેમ પ્રતિજ્ઞા શ્રાવકે કરવી. છઠ્ઠું દિગ્વ્રત. સમસ્ત દિશાઓમાં સુપ્રસિદ્ધ ગામ, નદી, પર્વત આદિ જુદા જુદા સ્થાનો સુધીની મર્યાદા કરીને પૂર્વ વગેરે દિશાઓમાં મર્યાદા બહાર ગમન નહીં કરવાની પ્રતિજ્ઞા કરવી. સાતમું દેશાવગાસિક દેશવ્રત. દિગ્વ્રતમાં બાંધેલી મર્યાદામાંથી પણ ગામ, બજાર, જાણીતું મકાન, શેરી વગેરેનું પરિમાણ કરીને મર્યાદાવાળા ક્ષેત્રની બહારનો મુકરર કરેલ સમય સુધી ત્યાગ કરવો જોઈએ. આઠમું અનર્દન વ્રત. શિકાર, જય, પરાજય, યુદ્ધ, પરસ્ત્રીગમન, ચોરી આદિનું કોઈ વખતે ચિંતન નહીં કરવું, કેમકે તે માઠા ધ્યાનોનું ફળ પાપ જ છે. નવમું સામાયિક વ્રત. સમસ્ત પદાર્થો પ્રત્યે રાગદ્વેષનો ત્યાગ કરીને સમભાવને અંગીકાર કરી આત્મતત્વની સ્થિરતાનું મૂળ કારણ એવું સામાયિક વારંવાર કરવું. દસમું પૌષધ વ્રત. સમસ્ત આરામથી મુક્ત થઈ શરીરાદિકમાં આત્મબુદ્ધિને ત્યાગીને પૌષધના દિવસના આગલા દિવસના બપોરથી ઉપવાસ કરવો અને પૌષધનો દિવસ એકાંત સ્થાનમાં રહીને સંપૂર્ણ સાવધ્ય યોગને છોડી સર્વ ઇન્દ્રિયોના વિષયોથી વિરક્ત થઈ ત્રણગુપ્તિમાં સ્થિર થઈ ધર્મ ધ્યાનમાં વ્યતીત કરવો. અગિયારમું ભોગ ઉપભોગ પરિમાણ વ્રત. શ્રાવકને ભોગ ઉપભોગના નિમિત્તથી હિંસા થાય છે માટે વસ્તુના સ્વરૂપને જાણીને પોતાના શક્તિ અનુસાર ભોગ ઉપભોગને છોડવા જોઈએ. બારમું અતિથિ સમીભાગ વ્રત. દાતાના ગુણ ધરાવનાર ગ્રહસ્થે નિર્ગ્રંથ અતિથિને એટલે કે નિર્ગ્રંથ મુનિને પોતાના અને પરના ઉપકારનો હેતુ દેવાલાયક વસ્તુ વિધિપૂર્વક દેવી એ અવશ્ય કર્તવ્ય છે. પાઠ દસમો સલેખના. મરણકાળે હું અવશ્ય વિધિપૂર્વક સમાધિ મરણ કરીશ એવા પ્રકારની ભાવનારૂપ પરિણતિ કરીને મરણકાળ પ્રાપ્ત થયા પહેલાં જ એ સલેખના વ્રત પ્રાપ્ત કરવું જોઈએ. મરણ તો અવશ્ય થવાનું જ હોવાથી કસાઈને સમ્યક પ્રકારે પાતળા પાડવાના વ્યાપારમાં
પ્રવર્તમાન પુરુષે રાગાદી ભાવોનો અસદભાવને લીધે આત્મઘાત નથી. પાઠ 11મો મિથ્યાત્વનું સ્વરૂપ. પ્રશ્ન, મિથ્યાત્વ કોને કહે છે? ઉત્તર, મિથ્યાત્વ પ્રકૃતિના ઉદયમાં જોડાવાથી કુદેવમાં દેવબુદ્ધિ, કુગુરુમાં ગુરુબુદ્ધિ, કુશાસ્ત્રમાં શાસ્ત્રબુદ્ધિ, અતત્વમાં તત્વબુદ્ધિ, અધર્મ કુધર્મમાં ધર્મબુદ્ધિ ઇત્યાદિ વિપરીત અભિનિવેશ અભિપ્રાયરૂપ જીવના પરિણામને મિથ્યાત્વ કહે છે. મિથ્યાત્વના 5 ભેદ છે. પહેલું એકાંતિક મિથ્યાત્વ, બીજું વિપરીત મિથ્યાત્વ, ત્રીજું સાંસિક મિથ્યાત્વ, ચોથું અજ્ઞાનિક મિથ્યાત્વ, પાંચમું વૈનિક મિથ્યાત્વ. એ 5 ભેદોનું સ્વરૂપ. પહેલું, પદાર્થનું સ્વરૂપ અનેક ધર્મવાળું હોવા છતાં તેને સર્વતા એક જ ધર્મવાળો માનવો, તે એકાંતિક મિથ્યાત્વ છે. જેમ કે આત્માને સર્વતા ક્ષણિક અથવા સર્વતા નિત્ય માનવો તે. બીજું, દ્રવ્યનું સ્વરૂપ જે પ્રકારે છે તેથી ઊંધી માન્યતારૂપ ઊંધી રૂચિને વિપરીત મિથ્યાત્વ કહે છે. જેમ કે શરીરને આત્મા માને, સગ્રંથને નિગ્રંથ માને, કેવળીના સ્વરૂપને વિપરીતપણે માને. ત્રીજું, આત્મા પોતાના કાર્યનો કરતા થતો હશે કે પર વસ્તુના કાર્યનો કરતા થતો હશે એ વગેરે પ્રકારે સંશય રહેવો તેને સાંસિક મિથ્યાત્વ કહે છે. ચોથું, જ્યાં હિત અહિત વિવેકનો કાંઈ પણ સદભાવ ન હોય તેને અજ્ઞાનિક મિથ્યાત્વ કહે છે. જેમ કે પશુવધને અથવા પાપને ધર્મ સમજવો. પાંચમું, સમસ્ત દેવ અને સમસ્ત મતોમાં સમદર્શીપણું સરખાપણું માનવું તેને વૈનિક મિથ્યાત્વ કહે છે. ઉપર પ્રમાણે મિથ્યાત્વનું સ્વરૂપ જાણીને સર્વ જીવોએ મિથ્યાત્વને છોડવું જોઈએ. પાઠ 12મો, ચાર મંગળ. મંગળભૂત પદાર્થો 4 જ છે. શ્રી અરિયંતો, શ્રી સિદ્ધ ભગવંતો, શ્રી સાધુઓ અને શ્રી કેવલી કથિત ધર્મ. લોકમાં ઉત્તમ પણ 4 જ છે. શ્રી અરિયંત દેવો, શ્રી સિદ્ધ ભગવંતો, શ્રી સાધુઓ અને શ્રી કેવલી પ્રરૂપિત ધર્મ. તેથી જ હું એ 4 અરિયંત પ્રભુઓ, સિદ્ધ પરમાત્માઓ, સાધુઓ અને કેવલી પ્રરૂપિત ધર્મનું શરણ અંગીકાર કરું છું. પાઠ 13મો, સમાપના ખામણા. હે ભગવાન, હું બહુ ભૂલી ગયો. મેં તમારા અમૂલ્ય વચનને લક્ષમાં લીધા નહીં. તમારા કહેલા અનુપમ તત્વનો મેં વિચાર કર્યો નહીં. તમારા પ્રણીત કરેલા ઉત્તમશીલને સેવ્યું નહીં. તમારા કહેલા દયા, શાંતિ, ક્ષમા અને પવિત્રતા મેં ઓળખ્યા નહીં. હે ભગવાન, હું ભૂલ્યો, આથડ્યો, રજડ્યો અને અનંત સંસારની વિટંબનામાં પડ્યો છું. હું પાપી છું. હું બહુ મદોન્મત અને કર્મરતથી કરીને મલિન છું. હે પરમાત્મા, તમારા કહેલા તત્વ વિના મારો મોક્ષ નથી. હું નિરંતર પ્રપંચમાં પડ્યો છું. અજ્ઞાનથી અંધ થયો છું. મારામાં વિવેક શક્તિ નથી અને હું મૂંડ છું, નિરાશ્રિત છું, અનાથ છું. નિરાગી પરમાત્મા, હવે હું તમારું, તમારા ધર્મનું અને તમારા સાધુનું શરણ ગ્રહું છું. મારા અપરાધ સહી થઈ હું તે સર્વ પાપથી મુક્ત થઉં એ મારી અભિલાષા છે. આગળ કરેલા પાપોનો હું હવે પશ્ચાતાપ કરું છું. જેમ જેમ હું સૂક્ષ્મ વિચારે ઊંડો ઉતરું છું તેમ તેમ તમારા તત્વના ચમત્કારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે. તમે નિરાગી, નિર્વિકારી, સચ્ચિદાનંદ સ્વરૂપ, સહજાનંદી, અનંત જ્ઞાની, અનંતદર્શી અને ત્રિલોક પ્રકાશક છો. હું માત્ર મારા હિતને અર્થે તમારી સાક્ષી એક સમા ચાહું છું. એક પણ તમારા કહેલા તત્વની શંકા ન થાય, તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર હું રહું એ જ મારી આકાંક્ષા અને વૃત્તિ થવો. હે સર્વજ્ઞ ભગવાન, તમને હું વિશેષ શું કહું? તમારાથી કંઈ અજાણ્યું નથી. માત્ર પશ્ચાતાપથી હું કર્મજન્ય પાપની ક્ષમા ઈચ્છું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પાઠ 14મો, સમાપના. ચાલો, શ્રી સિમંદર સ્વામી, શ્રી યુગમંદર સ્વામી, શ્રી બાહુ સ્વામી, શ્રી સુબાહુ સ્વામી, શ્રી સંજાતક સ્વામી, શ્રી સ્વયંપ્રભ સ્વામી, શ્રી વૃષભાનંદ સ્વામી, શ્રી અનંતવીર્ય સ્વામી, શ્રી સુરપ્રભ સ્વામી, શ્રી વિશાળકીર્તિ સ્વામી, શ્રી વજ્રધર સ્વામી, શ્રી ચંદ્રાનંદ સ્વામી, શ્રી ચંદ્રબાહુ સ્વામી, શ્રી ભુજંગમ સ્વામી, શ્રી ઈશ્વર સ્વામી, શ્રી નેમપ્રભ સ્વામી, શ્રી વીરસેન સ્વામી, શ્રી મહાભદ્ર સ્વામી, શ્રી દેવ્યસ સ્વામી અને શ્રી અજિતવીર્ય સ્વામી એ નામના ધારક 5 મેરુ સંબંધી વિદેહ ક્ષેત્રમાં 20 તીર્થંકર હાલ બિરાજમાન છે તેમને મારા નમસ્કાર હો, નમસ્કાર હો. તેમના પ્રત્યે તથા શ્રી અરિયંત, શ્રી સિદ્ધ ભગવાન, શ્રી આચાર્ય મહારાજ, શ્રી ઉપાધ્યાય મહારાજ તથા શ્રી નિર્ગંધ મુનિરાજ ને અરજીકા પ્રત્યે તથા શ્રાવક શ્રાવિકા પ્રત્યે, જ્ઞાનીઓ પ્રત્યે કોઈ પણ જાતના અવિનય, અસાતના, અભક્તિ, અપરાધ કર્યો હોય તો તે ક્ષમાવું છું. 84 લાખ જીવ યોનિ માહે મહારાજ જીવે જે કોઈ જીવ હણ્યો હોય, હણાવ્યો હોય,
હણતા પ્રત્યે અનુમોદ્યું હોય તે સર્વે મારું દુષ્કૃત્ય મિથ્યા થાવો. પાઠ 15મો લોગસ સૂત્ર. 24 તીર્થંકરની સ્તુતિ કાયોત્સંગ રૂપે કહેવામાં આવે છે. નમો રિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયણમ, નમો લોહીએ ત્રિકાળવર્તી સવસામણમ. તીર્થંકરોના સ્તવનની પ્રતિજ્ઞા. સ્વર્ગ, મૃત્યુ અને પાતાલ ત્રણેય જગતમાં ધર્મના પ્રકાશકો, ધર્મતીર્થના સ્થાપકો અને રાગદ્વેષ આદિ અંતરંગ શત્રુઓ પર વિજેતા હોય એવા 24 કેવલ જ્ઞાની તીર્થંકરો અને અન્ય તીર્થંકરોનું હું સ્તવન કરીશ, સ્તુતિ કરીશ. શ્રી વૃષભનાથ, શ્રી અજિતનાથ, શ્રી સંભવનાથ, શ્રી અભિનંદન, શ્રી સુમતીનાથ, શ્રી પદ્મપ્રભ, શ્રી સુપાસનાથ, શ્રી ચંદ્રપ્રભ, શ્રી પુષ્પદંત અથવા શ્રી સુવિધિનાથ, શ્રી શીતલનાથ, શ્રી શ્રેયાસનાથ, શ્રી વાસુપૂજ્ય, શ્રી વિમલનાથ, શ્રી અનંતનાથ, શ્રી ધર્મનાથ, શ્રી શાંતિનાથ, શ્રી કુંથુનાથ, શ્રી અરનાથ, શ્રી મલ્લીનાથ, શ્રી મુનિસુરત, શ્રી નમીનાથ, શ્રી હરિષ્નેમી, શ્રી પાર્શનાથ, શ્રી વર્ધમાન સ્વામી, આ 24 જિનેશ્વરની સ્તુતિ કરું છું. જેઓની હું સ્તુતિ કરું છું, જેઓ રજમલ રહિત છે, જેઓ જરા મરણ બંનેથી મુક્ત છે અને જેઓ તીર્થના પ્રવર્તક છે, તે 24 જિનેશ્વરો અને સામાન્ય કેવલ જ્ઞાનીઓ પણ મારા ઉપર પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ. જેઓનું કીર્તન, વંદન અને પૂજન નરેન્દ્ર અને દેવેન્દ્રોએ પણ કર્યું છે, જેઓ સંપૂર્ણ લોકમાં ઉત્તમ છે અને જેઓએ સિદ્ધિ પ્રાપ્ત કરી છે, તે ભગવાનો મને ભાવ આરોગ્ય એટલે કે રાગદ્વેષ રહિત દશા માટે બોધિ અને સમાધિના ઉત્તમ વર આપો. જેઓ સર્વચંદ્રોથી વિશેષ નિર્મળ છે, સર્વસૂર્યોથી અધિક પ્રકાશમાન છે અને સ્વયંભૂ રમણ નામક મહાસમુદ્રથી વધારે ગંભીર છે, તે ભગવંતો મને સિદ્ધિ આપો. નમો રિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયણમ, નમો લોહીએ ત્રિકાળવર્તી સવસામણમ. પાઠ 16મો પ્રત્યાખ્યાન. ધાર્યા પ્રમાણે નમસ્કાર મંત્ર ભણું ત્યાં સુધી હું 4 પ્રકારના આહાર, ભોજન, પાન, ખાદિમ અને સ્વાદિમનો ત્યાગ કરું છું. આ આહારોનો ત્યાગ 4 આગારો રાખી કરવામાં આવે છે. તે આ પ્રમાણે: અનાભોગ, સહસ્ત્રાકાર, મહત્રાકાર, સર્વસમાધિ પ્રત્યાગ. પાઠ 17મો નમોત્થુણમ, સ્તુતિમંગલ અથવા નમસ્કાર કીર્તન. અરિયંત ભગવંતોને મારા નમસ્કાર હો. જે અરિયંત ભગવાન અર્થાંત જ્ઞાનવાન છે, દ્વાદસંગી ધર્મની આદિ કરનારા છે, તીર્થની સ્થાપના કરનારા છે, અન્યના ઉપદેશ વિના સ્વયં બોધ પ્રાપ્ત થયેલા છે, સર્વ પુરુષોમાં ઉત્તમ છે, પુરુષોમાં સિંહ સમાન નિડર છે, પુરુષોમાં પુંડરી કમળ સમાન અલિપ્ત છે, પુરુષોમાં પ્રધાન ગંધહસ્તી સમાન શક્તિશાળી છે, લોકમાં ઉત્તમ છે, લોકના નાથ છે, લોકના હિતકારક છે, લોકમાં દીવા સમાન પ્રકાશ કરનારા છે, લોકમાં અજ્ઞાન અંધકારનો નાશ કરનારા છે, દુઃખીઓને અભયદાન દેનારા છે, અજ્ઞાનથી અંધ લોકોને જ્ઞાનરૂપ નેત્ર દેનારા છે, માર્ગ ભ્રષ્ટને એટલે માર્ગ ભૂલેલાને માર્ગ દેખાડનારા છે, શરણાગતને શરણ દેનારા છે, સંયમરૂપ જીવિતાના દાતા છે, સમ્યક્તોનું પ્રદાન કરનારા છે, ધર્મહીનને ધર્મદાન કરનારા છે, જિજ્ઞાસુઓને ધર્મનો ઉપદેશ કરનારા છે, ધર્મના નાયક છે, ધર્મના સારથી સંચાલક છે, ધર્મમાં શ્રેષ્ઠ છે તથા ચક્રવર્તી સમાન ચતુરંત છે. અર્થાંત જેમ 4 દિશાઓમાં વિજય કરવાના કારણે ચક્રવર્તી ચતુર કહેવાય છે, તેમ અરિયંત પણ 4 ગતિઓનો અંત કરવાના કારણે ચતુરંત કહેવાય છે. ભવ સમુદ્રમાં ડૂબતા જીવોને બેટ સમાન આધારરૂપ છે, કર્મશત્રુથી બચાવનાર છે, સન્માર્ગ બતાવનાર હોવાથી શરણરૂપ છે, દુઃખી સંસારી જીવોને આશ્રયદાતા હોવાથી આધારરૂપ છે, સંસારરૂપ ખાડામાં પડેલા જીવોને ટેકારૂપ છે, સર્વ પદાર્થોના સ્વરૂપને પ્રકાશિત કરનારા શ્રેષ્ઠ જ્ઞાન દર્શન અર્થાંત કેવળ જ્ઞાન કેવળ દર્શનને ધારણ કરનારા છે, 4 ઘાતી કર્મરૂપ આવરણથી મુક્ત છે, સ્વયં રાગદ્વેષને જીતનારા છે અને અન્યોને પણ પાર પહોંચાડનારા છે, સ્વયં જ્ઞાન પ્રાપ્ત થયેલ છે અને અન્યોને પણ જ્ઞાન પ્રાપ્ત કરાવનારા છે, સ્વયં મુક્ત છે અને અન્યોને પણ મુક્તિ પ્રાપ્ત કરાવનારા છે, સર્વજ્ઞ છે, સર્વદર્શી છે તથા ઉપદ્રવ રહિત, અચલ, રોગરહિત, અનંત, અક્ષય, આકુલતા વ્યાકુલતા રહિત અને પુનરાગમન રહિત એવા મોક્ષ સ્થાને પામેલા છે. સર્વ પ્રકારોના ભયોને જીતનારા જિનેશ્વરોને નમસ્કાર હો, નમસ્કાર હો, નમસ્કાર હો. ઇતિ પ્રથમ પ્રતિક્રમણ. સ્વાધ્યાય એ પરમ તપ છે. પ્રવીણ પુરુષે જે શ્રી ગંધર્વદેવ તેમનાથી અવલોકન કરવામાં આવેલા જે બાહ્ય અભ્યંતર 12 પ્રકારના તપ છે, તેમાં સ્વાધ્યાય સમાન બીજું તપ કદી થયું નથી, થશે નહીં અને થતું નથી.
બીજું પ્રતિક્રમણ સંવત્સરી દિવસે કરવાનું પ્રતિક્રમણ અથવા લઘુ પ્રતિક્રમણ પૂજ્ય શ્રી સદગુરુદેવની વિનયપૂર્વક આજ્ઞા લઈને અથવા તેઓ શ્રી બિરાજમાન ન હોય તો શ્રી સિમંદર પ્રભુની આજ્ઞા લઈને પ્રતિક્રમણ શરૂ કરવું પાઠ પહેલો દેવગુરુ ધર્મ મંગલ મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમો ગણી મંગલમ કુંદ કુંદાર્યો જૈન ધર્મો પાઠ બીજો દિવ્ય ધ્વનિ નમસ્કાર ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ પાઠ ત્રીજો બ્રહ્મચર્ય મહિમા પાત્ર વિના વાસ્તુ ન રહે પાત્રે આત્મિક જ્ઞાન પાત્ર થવા સેવો સદા બ્રહ્મચર્ય મતિમાં પાઠ ચોથો સર્વજ્ઞનું સ્વરૂપ ત્રિકાળ ગોચર સમસ્ત ગુણ પર્યાયો સહિત સંપૂર્ણ લોક અને અલોકને એટલે કે છે દ્રવ્યને જે પ્રત્યક્ષ જાણે તે સર્વજ્ઞ દેવ છે હે સર્વજ્ઞના અભાવવાદી જો સર્વજ્ઞ ન હોય તો અતિન્દ્રિય પદાર્થો ઇન્દ્રિય ગોચરને એવા પદાર્થને કોણ જાણે ઇન્દ્રિય જ્ઞાન તો સ્થૂળ પદાર્થો કે જે ઇન્દ્રિયોના સંબંધરૂપ વર્તમાન હોય તેને જાણે છે અને તેમના પણ સમસ્ત પર્યાયોને જાણતું નથી જે જાણતો અરહંતને ગુણ દ્રવ્યને પર્યય પડે તે જીવ જાણે આત્મને તસુ મોહ પામે લય કરે જે અરંતને દ્રવ્યપણે ગુણપણે અને પર્યાયપણે જાણે છે તે પોતાના આત્માને જાણે છે અને તેનો મોહ અવશ્ય લય પામે છે પાઠ પાંચમો સમય સારજીની સ્તુતિ સંસારી જીવના ભાવ મરણો ટાળવા કરુણા કરી સરિતા વહાવી સુધાતણી પ્રભુ વીર તે સંજીવની શોષાતી દેખી સરિત ને કરુણા ભિનારદ એ કરી મુનિકુંદ સંજીવની સમય પ્રાવૃત તણે ભાજન ભરી કુંદ કુંદ રચ્યું શાસ્ત્ર સાથિયામૃતે પુર્યા ગ્રંથાધિરાજ તારામા ભાવો બ્રહ્માંડ ના ભર્યા અહો વાણી તારી પ્રશમ રસ ભાવે નિતરતી મુમુક્ષુ ને પાતી અમૃત રસ અંજલિ ભરી ભરી અનાદિની મૂર્છા વિષતણી ત્વરાથી ઉતરતી વિભાવેથી થંભી સ્વરૂપ ભણી દોડે પરિણતી તું છે નિશ્ચય ગ્રંથ ભંગ સઘળા વ્યવહાર ના ભેદવા તું પ્રજ્ઞા છીણી જ્ઞાન ને ઉદયની સંધિ સહુ છેદવા સાથી સાધક નો તું ભાનુ જગનો સંદેશ માવીરનો વિસામો ભવ ક્લાંત ના હૃદયનો તું પંથ મુક્તિ તણો સુણે
तने रस निबंध शिथिल थाय, जाने तने हृदय ज्ञानी तणा जणाय, तू रुचता जगत नी रुचि आळ से सौ, तू रीझता सकल नायक देव रीजे। बनाऊ पत्र कुंदन ना रत्नों नाक्षरों लखी, तथापि कुंद सूत्रों ना अंकाए मूल्य ना करी। पाठ छठो, श्री आत्मसिद्धि शास्त्र ना केटलाक पदों। जे स्वरूप समझा विना पाम्यो दुखनन, समझाव्यु ते पद नमो श्री सदगुरु भगवन। वैराग्यादि सफल तो जो सह आत्म ज्ञान, ते मज आत्म ज्ञान नी प्राप्ति तणानी दान। त्याग विरागन चित्तमा थायन तेने ज्ञान, अटके त्याग विराग मां तो भूले निज भा। सेवे सद्गुरु चरण ने त्यागी दै निज पक्ष, आमे ते परमार्थ ने निज पद नो ले लक्ष। सदगुरु ना उपदेश वर्ण समझायन जिनरु, समझावण उपकार शो समझे जीन स्वरूप। स्वच्छंद मत आग्रह तजी वरते सद्गुरु लाल, समकित तेने भाखियों कारण गणि प्रत्यक्ष। मानादिक शत्रु महा निज छंदे नमराय, जाता सद्गुरु शरण मा अल्प प्रयासे जाय। लयु स्वरूप न वृत्तिनु ग्रयु व्रत अभिमान, ग्रहे नहीं परमार्थ ने लेवा लौकिक मान। अथवा निश्चय नय ग्रहे मात्र शब्द निमान, लोपे सद व्यवहार ने साधन रही तथा। ज्ञान दशा पामे नहीं साधन दशान काय, पामे तेनो संग जे ते बूढ़े भव मां। नहीं दशाय उपशांतता नहीं अंतर वैरा, सरल पणु न मध्यस्थता ए मतार्थी दुर्भाग। एक होय त्रण काल मा परमारथ नोपन, प्रेरे ते परमार्थ ने ते व्यवहार समन। दशायनी उपशांतता मात्र मोक्ष अभिलाष, भवे खेद प्राणी दया त्यात्मार्थ निवास।
भास्यो देहाध्यास थी आत्मा देह समान पण ते बन्ने भिन्न छे प्रगट लक्षणे भान सर्व अवस्थाने विषे न्यारो सदा जणाय प्रगट रूप चैतन्यमय एन्हाण सदाय जड़ चेतन नो भिन्न छे केवल प्रगट स्वभाव एक पणु पामे नहीं त्रणे काल त्रय भाव जे संयोगो देखिए ते अनुभव द्राश उपजे नहीं संयोग थी आत्मा नित्य प्रत्यय जड़ थी चेतन उपजे चेतन थी जड़ था ए वो अनुभव कोई ने क्या रे कदी न था कोई संयोगो थी नहीं जेनी उत्पत्ति थाय नाशन तेनु कोई मां ते थी नित्य सदाय चेतन जो निज भान मां करता आप स्वभाव वरते नहीं निज भान मां करता कर्म प्रभा कर्म भाव अज्ञान छे मोक्ष भाव निजवास अंधकार अज्ञान सम नाशे ज्ञान प्रकाश जे जे कारण बंध ना तेह बंध नो पंथ ते कारण छेदक दशा मोक्ष पंथ भवन राग द्वेष अज्ञान मुख्य कर्म निग्रह हाय निवृत्ति जे हथी तेज मोक्ष नूपन आत्मा सत चैतन्यमय सर्वाभास रही जे थी केवल पामिए मोक्ष पंथ तेरी मत दर्शन आग्रहत जी वरते सदगुरुला लहे शुद्ध समकीत ते जे मा भेदन वरते नीज स्वभाव नो अनुभव लक्ष प्रति वृति वहे निज भाव मां परमार्थे सम की वर्धमान सम की तथई टाणे मिथ्या भाव उदय थाय चारित्रनु वीतराग पदवा केवल निज स्वभाव नु अखंड वर्ते ज्ञान कहिए केवल ज्ञान ते देह छता निर्वाण कोटि वर्ष नु स्वप्न पण जागृत थता शमाय तेम विभाव अनादिनो ज्ञान थता दूर थाय छूटे देहाध्यास तो नहीं करता तू कर नहीं भोगता तू देह नो एज धर्म नो मर एज धर्म थी मोक्ष छे तू छो मोक्ष स्वरूप
अनंत दर्शन ज्ञान तू अव्याबाध स्वरूप शुद्ध बुद्ध चैतन्य घन स्वयं ज्योति सुख धाम बीजों कहिए केट लू कर विचार तो पाम मोक्ष कयो निज शुद्धता ते पामे ते पं समझाव्यो संक्षेप मा सकल मार्ग निर्ग्रं आत्म भ्रांति समरोग नहीं सद्गुरु वैद्य सुजान गुरु आज्ञा समपथ्य नहीं औषध विचार ध्यान जो इच्छो परमार्थ तो करो सत्य पुरुषार्थ भवस्थिति आदि नाम लई छेदो नहीं आत्मा सर्व जीव छे सिद्ध सम जे सम जेते थाय सद्गुरु आज्ञा जिन दशा निमित कारण माय देह छता जेनी दशा वरते देहाती ते ज्ञानी ना चरण मां हो वंदन गणी पाठ सातमो श्री अमित गति आचार्य विरचित सामयिक पाठ ना केटलाक अवतरणों सौ प्राणी आसन सार नासन मित्र मुझ वाला थजो सद्गुण मा आनंद मानु मित्र के वेरी हजो दुखिया प्रति करुणाने दुश्मन प्रति मध्यस्थता शुभ भावना प्रभु चार आ पामोर दय मास्थिरता अति ज्ञानवंत अनंत शक्ति दोषहीन आत्म छे ए म्यान थी तरवार पेठे शरीर थी भी भिन्न छे हूँ शरीर थी जुदो गणुए नान बल मुझने मळो ने भीषण जे आज्ञान मारू नाथ ते सत्वर टळो सुख दुख मा अरि मित्र मा संयोग के वियोग मा रखडू वने वाराज भुवने राच तो सुख भोग मा मम सर्व काले सर्व जीव मा आत्मवत बुद्धि बधि तू आप जे मुझ मोह कापी आदशा करुणा निधि प्रमाद थी प्रयाण करीने विचरता प्रभु अहीं तहीं एकेंद्र आदि जीव ने हणता कदी डर तो नहीं छेदी विभेदी दुख दई मैं त्रास आप्यो ते मने कर जो क्षमा मुझ कर्म हिंसक नाथ विनवु आपने मन मारु दोषित थाय तो हूँ
दोष अतिक्रम जान तो दोषित थतु आचार मातो दोष व्यतिक्रम मान तो विषयो तणी प्रवृत्ति माहु अतिचारी धार तो विषयो तणी आसक्ति माहु अनाचारी समझतो मुझ वचन वाणी उचार मा तल भार विनिमय धाय तो जो अर्थ मात्रा पद मही लवलेश वध घट होए तो यथार्थ वाणी भंगनो दूषित प्रभु आपनो आपी क्षमा मुझने बनाओ पात्र केवल बोधनो। पाठ आठमो श्रावक कर्तव्य सट आवश्यक कर्म जिनेन्द्र देव नी पूजा निर्ग्रंथ गुरुओं नी सेवा स्वाध्याय संयम योग्यता अनुसार तप अने दान ए छ कर्म श्रावको ए प्रतिदिन करवा योग्य छे। श्रावक ना आठ मूल गुण मध्य मांस तथा मद नो त्याग करवा वाला अने पांच उदुम्बर फळो ने छोड़वा वालो ग्रस्त नाम थी श्रावक कहवाय छे। पण मध्याधिक नो सेवन करवा वालो ग्रस्त नाम थी पण श्रावक कही सकातो नथी। पाठ नवमो मिच्छामी दुकड़म पाठ दसमो परमपद प्राप्ति नी भावना कायोसक रूपे कहेवामां आवे छे। नमो रियंताणम नमो सिद्धाणम नमो आर्याणम नमो वज्जायणम नमो लोहिये त्रिकाळवर्ती सव सावणम। अपूर्व अवसर एवो क्यारे आवशे क्यारे थईशु बायांतर निर्ग्रंथ जो सर्व संबंध नु बंधन तीक्षण छे दिने विचर शू कव महत पुरुष ने पंथ जो अपूर्व अवसर एवो क्यारे आवशे सर्व भाव थी औदासीन्य वृत्ति करी मात्र देहते संयम हेतु होय जो अन्य कारणे अन्य कशु कल्पे नहीं देहे पण किंचित मूर्छा नव जोय जो अपूर्व अवसर एवो क्यारे आवश।
मुझे दर्शन मोह व्यतीत थई उपजो बोध जे देह भिन्न केवल चैतन्य नु ज्ञान जो तेथी प्रक्षीण चारित्र मोह विलोकिए वर्ते वु शुद्ध स्वरूप नु ध्यान जो अपूर्व अवसर एवो क्यारे आवशे आत्मस्थिरता तृण संक्षिप्त योगनी मुख्यपणे तो वर्ते देह पर्यंत जो घोर परिशह के उपसर्ग भय करी आविष के नहीं ते स्थिरतानो अंत जो अपूर्व अवसर एवो क्यारे आवशे संयम नाहे तू थी योग प्रवर्तना स्वरूप लक्षे जिन आज्ञा आधीन जो ते पण क्षण क्षण घटती जाती स्थिति मा अन्ते थाए निज स्वरूप मा लीन जो अपूर्व अवसर एवो क्यारे आवशे पंच विषय माराग द्वेष विरहितता पंच प्रमादे नमणे मन नो क्षोभ जो द्रव्य क्षेत्र ने काल भाव प्रतिबंध वण विचरवु उदयाधीन पण वित लोभ जो अपूर्व अवसर एवो क्यारे आवशे क्रोध प्रत्येतो वर्ते क्रोध स्वभावता मान प्रत्येतो दीन पणानु मान जो माया प्रत्ये माया साक्षी भावनी लोभ प्रत्ये नहीं लोभ समान जो अपूर्व अवसर एवो क्यारे आवशे बहूपसर्ग करता प्रत्येपण क्रोध नहीं वंदे चक्री तथापि नमणे मान जो देह जाय पण माया थाय न रोम मा लोभ नहीं छो प्रबल सिद्धिनी दान जो अपूर्व अवसर एवो क्यारे आवशे नग्न भाव मुंड भाव सह अस्नानता अदंत धोवन आदि परम प्रसिद्ध जो केश रोम नख के अंगे श्रृंगार नहीं द्रव्य भाव संयम मय निर्ग्रंथ सिद्ध जो
अपूर्व अवसर ए वो क्यारे आवशे शत्रु मित्र प्रत्येवर्ते समदर्शिता मान अमाने वर्ते तेज स्वभाव जो जीवित के मरणे नहीं न्यूनाधिकता भव मोक्षे पण शुद्ध वर्ते संभाव जो अपूर्व अवसर एवो क्यारे आवशे एकाकी वी चर तो वड़ी स्मशान मा वड़ी पर्वत मा वाग सिंह सै योग जो अडोल आसन ने मन मा नहीं क्षोभता परम मित्र नो जाने पाम्या योग जो अपूर्व अवसर एवो क्यारे आवशे घोर तपश्चर्या मापन मन ने ताप नहीं सरस अन्न नहीं मन ने प्रसन्न भाव जो रज कर्ण के रिद्धि वैमानिक देवनी सर्वे मान्या पुद्गल एक स्वभाव जो अपूर्व अवसर एवो क्यारे आवशे रमोरियंताणम रमो सिद्धाणम रमो आयरियाणम रमो वज्जायणम रमो लोहिये त्रिकाळवर्ती सवसावणम पाठ 11मो प्रत्याख्यान एकी साथे बे प्रतिक्रमण करे के केवल आ प्रतिक्रमण करे त्यारे पहला प्रतिक्रमण ना पाठ 16मो बताव्या प्रमाणे अहीं प्रत्याख्यान करवो पाठ 12मो जिन जिनी वाणी सीमंधर मुख थी फुलडा खरे नी कुंद कुंद गूथे माळ रे जिन जिनी वाणी भली रे सीमंधर मुख थी फुलडा खरे नी कुंद कुंद गूथे माळ रे जिन जिनी वाणी भली ये वाणी भली मन लागे रड़ी जेमा सार समय शिर ताज रे जिन जिनी वाणी भली रे गुथ्या पाहुडने गुथ्यो पंचास्ती गुथ्यो प्रवचन सार रे जिन जिनी वाणी भली गूथ्यू नियम सार गूथ्यू रयण सार गूथ्यो समय नो सार रे जिन जिनी वाणी भली रे स्याद वाद केरी सुवासे भरे लो जिन जिनो ओमकार नाद रे जिन जिनी वाणी भली हे वंदु जिनेश्वर वंदु हूँ कुंद कुंद वंदु ए ओंकार नाद रे जिन जिनी वाणी बली रे हैडे हजो मारा भावे हजो मारा ध्याने हजो जिन वाण रे जिन जिनी वाणी भली जिनेश्वर देवनी वाणी न
ना वायरा वाजो मने दिन रात रे जिन जिनी वाणी भली रे श्री मंदर मुखती फुलड़ा करे एनी कुंद कुंद गूथे माळ रे जिन जिनी वाणी भली रे कुंद कुंद मुखती फुलड़ा करे एनी कान गुरु गूथे माळ रे जिन जिनी वाणी भली रे। पाठ तेरमो अंतिम मंगल। जे जीवे प्रसन्नचित्त या चैतन्य स्वरूप आत्मानी वात पण सांभळी छे ते भव्य पुरुष भविष्यमां थनारी मुक्तिनुं अवश्य भाजन थाय छे। सर्व मंगल्य मांगल्यम सर्व कल्याणकारकम प्रधानम सर्व धर्माणम जैनम जयतु शासनम। इति बीजु प्रतिक्रमण।